गणरघुनाथं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् गणललिता श्रीविशाखान्विता च। ॐ नमो भगवते देवाय। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्तिवेदान्त स्वामी इति नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात् देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। श्रीला प्रभुपाद की जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण सर्व भक्तों ने श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। तो ચાલો આપણે આજે શરૂ કરીએ। ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી, શ્રીલા પ્રભુપાદની કૃપાથી અને આપણે બેંગ્લોર સ્થિત જે ઇસ્કોન મંદિર છે તેમના પ્રમુખ નમનિષ્ઠાદાસ પ્રભુજીના દ્વારા આ આયોજિત આપણે 18 દિવસના જે ઓનલાઈન ક્લાસ હમણાં શરૂ કરેલા છે અને લગભગ આજે આ 22મો બેચ શરૂ થઈ રહ્યો છે। એટલે આપણે 2 વર્ષથી આ ઓનલાઈન કોર્સ ચાલે છે અને અત્યાર સુધીમાં લગભગ 6.5 લાખથી ઉપર લોકોએ આ કોર્સનો લાભ લીધેલો છે અને ઘણી બધી લેંગ્વેજમાં બી થાય છે, લગભગ 11 લેંગ્વેજમાં થાય છે અને દરેક લેંગ્વેજમાં અલગ અલગ ટાઈમિંગ પ્રમાણે બી થાય છે। અને સાથે સાથે આપણે એવું નથી કે ખાલી એડલ્ટ માટે છે, કિડ્સ માટે બી છે અને આ યુથ માટે બી અલગ અલગ બેચ થાય છે। તો તે બધી કોર્સ બધામાં જોડાવા બદલ આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ અને સાથે સાથે ખૂબ ખૂબ અભિનંદન કે આપે આપણા જીવનમાં જે આટલો અમૂલ્ય નિર્ણય લીધેલો છે, આટલો સરસ નિર્ણય લીધેલો છે શ્રીમદ ભગવદ્ ગીતાના ઓનલાઈન કોર્સનો લાભ લેવા બદલ તે માટે આપણે સૌને ખૂબ ખૂબ અભિનંદન। કારણ કે આ જે નિર્ણય જે છે આપનો છે આપને આધ્યાત્મિક જર્નીમાં ઘણી આગળ લઈ જશે। આપણા ઘણા બધા પ્રશ્નોનો આપનો સવાલના જવાબો આપને મળશે, સુખદપૂર્વક આપને જવાબ મળશે, સંતોષકારક જવાબો મળશે અને આપણી આધ્યાત્મિક જર્ની સાથે સાથે આપની જે રોજબરોજની લાઈફમાં બી જે ઘણા બધા એવા પ્રોબ્લેમ્સ હોય છે, ડિફિકલ્ટી હોય છે, ઉલઝનો હોય છે અને આપણે વિટંબણા હોય છે, એ બધામાંથી આપણને ઉકેલ મેળવવાનો આપણને રસ્તો મળશે અને સાથે સાથે આપણને ભગવાનની પ્રાપ્તિ કેવી રીતે કરવી, ભગવાનની બારામાં કેવી રીતે જાણવું, એ બધું બી જ્ઞાન આપણને ભગવદ્ ગીતામાંથી મળશે। તો ચાલો એમના આશીર્વાદથી લઈને આપણે શરૂ કરીએ। આજે આપણે 18 દિવસનો પહેલો દિવસ શ્રીમદ ભગવદ્ ગીતાનો પહેલો ક્લાસ એટલે કે ક્લાસ 1 ડે 1। હવે આપણે સૌથી પહેલા સમજીએ કે ભગવદ્ ગીતાનો અર્થ શું છે। ભગવદ્ ગીતા એટલે કે 2 શબ્દોનો છે, ભગવદ અને ગીતા। તો ભગવદનો અર્થ થાય છે કે ભગવાન અને ગીતા એટલે કે સોંગ એટલે કે ગીત, એટલે ભગવાનના મુખેથી, ભગવાનના કંઠસ્થથી, ભગવાનના પોતાના શબ્દો દ્વારા, ભગવાનના પોતાના વાચા દ્વારા આ ગીત આપણે ગવાયેલું છે અને એ એક ગીત આપણે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદ રૂપે આવેલું છે। એટલે કે કન્ટિન્યુઅસલી ગીતના રૂપમાં, સંવાદના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ આ જ્ઞાન અર્જુનને પ્રદાન કરી રહ્યા છે અને સાથે સાથે જે વચ્ચે અર્જુન પ્રશ્ન પૂછે છે અને એ પ્રશ્નોના બી ભગવાન શ્રી કૃષ્ણ પણ બહુ સરસ રીતે સંતોષકારક જવાબ આપે છે। તો આપણને જોઈએ છે કે ભગવદ્ ગીતા જે છે એ એક સરસ મજાનું જે જ્ઞાન જે છે અને આ એક પહેલું એવું આપણે જ્ઞાન છે, આધ્યાત્મિક જ્ઞાન છે જે ગુરુ શિષ્ય
છે વચ્ચેના સંવાદ રૂપી જ્ઞાન આવેલું છે. નોર્મલી આપણે જોઈએ છીએ કે આપણા બધા જે શાસ્ત્રો અને પુરાણો બધા જે હોય અથવા જો બીજા બધા બી હોય બધા એક તરફી હોય, એટલે એક તરફ એમાં બધું લખેલું હોય, જ્ઞાન હોય, બધું હોય. પણ આ જ એક એવું શાસ્ત્ર છે આપણને કે જેમાં એક સંવાદ રૂપી, એક ગીત રૂપી અને બે જણના આપણે ગુરુ અને શિષ્યના ડાયલોગ રૂપી આપણને આ જ્ઞાન આપણને આમાં મળી રહ્યું છે. અને કહેવાય છે કે આપણા જેટલા વેદો અને ઉપનિષદ જે છે, 4 વેદો છે, ચારો વેદોનો આપણો સારાંશ આપણા ઉપનિષદમાં આવેલો છે અને એનો સારાંશ આપણે ભગવદ્ ગીતામાં આવેલો છે. અને ભગવદ્ ગીતા ભગવાનના કંઠસ્થથી, ભગવાનના મુખેથી આપણે ગવાયેલું છે. તો હવે આપણે જોઈએ કે આપણને આ ભગવદ્ ગીતામાં આપણને કયા વિષયોનું આપણને જ્ઞાન મળશે. આપણે કોઈ બી આપણે પુસ્તક લઈએ, કોઈ બી ચોપડી લઈએ તો આપણે જોઈએ કે એમાં કન્ટેન્ટ શું છે, એમાં કઈ કઈ ચીજનું આપણને જ્ઞાન એમાં મળશે. તો આપણને જોશું કે આપણે ભગવદ્ ગીતામાં આપણને 5 ચીજનું આમાં જ્ઞાન મળશે. સૌ પ્રથમ ભગવાન માટેનું જ્ઞાન મળશે કે ભગવાન કોણ છે, ભગવાન શું છે, ભગવાનને આપણે કેવી રીતે જાણી શકીએ, ભગવાનની વારામાં આપણે જ્ઞાન કેવી રીતે મેળવી શકીએ, ભગવાને આ સૃષ્ટિને કેવી રીતે બનાવી છે, ભગવાને આ સૃષ્ટિનું સર્જન કેવી રીતે કરેલું છે અને કેવી રીતે એને મેનેજ કરે છે, કેવી રીતે એને જાળવીને રાખે છે અને કેવી રીતે આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. આપણે સાથે સાથે ભગવાન બીજા અધ્યાયમાં અને ચોથા અધ્યાયમાં બી આપણને બહુ સરસ જ્ઞાન આપશે, જેમાં આપણે જાણી શકશું કે ભગવાન ક્યારે, કેવી રીતે અને શું કામે અવતરિત થાય છે અને પ્રગટ થાય છે. અને એ સાથે આપણે એ પણ જાણશું કે ભગવાનને કેવા લોકોના ભક્ત, કેવા ટાઈપના 4 ટાઈપના ભક્તો જે છે ભગવાનને પૂજે છે અને 4 ટાઈપના જે ભક્તો છે ભગવાનને પૂજતા નથી. આ બધું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભગવદ્ ગીતામાં અલગ અલગ અધ્યાયોમાં આપણને આપશે. ત્યાર પછી બીજો ટોપિક આવે છે જીવ. જીવ એટલે કે આત્મા. અને આત્મા માટે આપણે કહી શકીએ કે આપણા ભગવદ્ ગીતાનું જે સૌથી મોટું આપણે સિક્રેટ નોલેજ છે, ટોટલ 3 મોસ્ટ સિક્રેટ નોલેજ છે, એમાંથી સૌથી પહેલું સિક્રેટ નોલેજ જે છે એ આપણને આત્મા માટે જ્ઞાન મળશે. અને એ દ્વારા આપણે જાણી શકશું કે આપણે શરીર નથી પણ આપણે આત્મા છીએ, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા અધ્યાયમાં 11 થી લઈને 30 શ્લોક સુધી સરસ મજાનું આપણને આત્મા શું છે, આત્મા કેવી રીતે થાય છે, બધું આપણને વર્ણવશે. અને આત્માના જે 21 કેરેક્ટરિસ્ટિક્સ છે એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ બતાવશે. અને ત્રીજું આપણને ટોપિક છે આમાં પ્રકૃતિ. પ્રકૃતિ એટલે કે નેચર, એન્વાયરમેન્ટ. આપણે જે આ બધું જોઈએ છીએ આપણી બહારમાં આપણે પ્રકૃતિ, એ પ્રકૃતિ કેવી રીતે બનેલી છે, ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે એના નિયંત્રણ હેઠળ એની પ્રકૃતિ રાખેલી છે અને એ પ્રકૃતિમાં કયા કયા ગુણો છે, સતોગુણ, રજોગુણ, તમોગુણ કેવી રીતમાં આવેલા છે અને એ પ્રકૃતિ આપણને કેવી રીતે બાંધીને રાખે છે, કેવી રીતે આપણને જકડીને રાખે છે અને આપણો આખો જીવનકાળ આપણે કેવી રીતે પ્રકૃતિમાં ફસાયેલા રહીએ છીએ એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે. અને સાથે સાથે આપણને એ પણ કહેશે કે આ પ્રકૃતિને આપણે કેવી રીતે ઓળંગી શકીએ, કેવી રીતે આને પાર કરી શકીએ, કેવી રીતે આને સરપાસ કરી શકીએ અને કેવી રીતે આપણે ગુણાતીત બની શકીએ. એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 14મો અધ્યાય જે છે ગુણત્રય વિભાગ યોગ, એમાં બહુ સરસ રીતે આપણને વર્ણવશે. અને કર્મ, આપણે જાણીએ છીએ કે આપણે જે અત્યારે બધા કર્મ કરીએ છીએ એ શું પ્રોપર કર્મ છે, એ આપણે કરીએ છીએ કર્મ, એ મેથડ જે કરીએ છીએ એ પણ પ્રોપર મેથડ છે શું? તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને આખા 18 અધ્યાયમાંથી 2 અધ્યાય કર્મ ઉપર છે, 3જો અધ્યાય અને 5મો અધ્યાય. તો એ 2 અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એટલું સરસ જ્ઞાન આપશે કે સૌથી પહેલા તો કર્મ શું છે એ આપણે જાણશું, કર્મ કેટલા પ્રકારના હોય એ આપણે જાણશું, કર્મ કરવાના કરતા કેટલા કરતા હોય છે એ આપણે જાણશું, અને કર્મ કેવી રીતે થાય છે, કેવી રીતે ભાવનાથી કેવી રીતે આપણે કર્મ કરવાના છે એ જાણશું. સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પણ સમજાવશે કે દરેક કર્મ કૃષ્ણ ભાવના બુદ્ધિ કેવી રીતે કરાય કે જે આપણને બંધન કરતા ન બની શકે. નહીં તો એના સિવાયના જે પણ કર્મ છે એ બધા આપણને ભૌતિક દુનિયામાં બંધન કરતા થઈ જાય છે. અને જેવા આપણા કર્મ બંધન કરતા થઈ જાય છે ફરીથી આપણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિની તકલીફ ભોગવવી પડે છે. એટલે આજે આપણે સૌ પ્રથમ આપણને બહુ સરસ મજાનું જ્ઞાન આપણને મળશે કે આપણે જે આ બધા કર્મ કરી રહ્યા છીએ આપણે શું રાઈટ વે માં છે કર્મ, તો એ આપણને બહુ અગત્યનું મળશે 2 અધ્યાયમાંથી. અને લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ આપણે કાળ. કાળ એટલે કે સમય. ચોથા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણા કાળનું, સમયનું જ્ઞાન આપશે કે આ જે પ્રકૃતિ જે છે કેટલી અનાદિ વર્ષોથી ચાલી આવે છે અને હંમેશા ઈ ક્ષણે પરિવર્તનશીલ છે. એવું નથી કે આ પ્રકૃતિ કોન્સ્ટન્ટ છે, ક્ષણે એ બદલાતી રહે છે અને એમાં આપણને સમયનું બી જ્ઞાન આપણને મળશે. તો આ 5 ટોપિક આપણને આ ભગવદ્ ગીતામાંથી મળશે.
જે આપણે ઇમ્પોર્ટન્ટ ટોપિક કહી શકીએ છીએ. હવે આમાં હું આપને એક વિનંતી કરીશ કે જો આપની પાસે આપણે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ બુક્સ હોય તો આપની સાથે રાખજો, અને સાથે સાથે કાગળ અને પેન્સિલ બી રાખજો અથવા પેન રાખજો, કે જેથી કરીને આપણા જે ઘણા બધા એવા પ્રશ્નો હોય છે કે જે આપણને ઘણીવાર એક સાથે એક સામટો એક અધ્યાયમાંથી કે એક શ્લોકમાંથી ઉકેલ ન મળે. પણ જેમ કે એક્ઝામ્પલ આપું, કર્મ અને આત્મા. હવે ઈ આત્મા આપણે એક જન્મ એક શરીરમાંથી બીજા શરીરમાં જ્યારે રૂપાંતર થાય છે એની સાથે શું શું કેરી ફોરવર્ડ કરે છે, કર્મ કેવી રીતે થાય છે, આ બધા જે કોમન પ્રશ્નો છે ને આપણા બધા હોય છે રિલેટેડ જે પ્રશ્નો છે ને હોઈ શકે આપણને બીજા અધ્યાયથી લઈને 18મા અધ્યાય સુધી એક બે ચેપ્ટરમાં એક શ્લોક, બે શ્લોક, 5 શ્લોક દ્વારા આપણને મળતા રહેશે. તો આપનો જે પ્રશ્ન હોય નોટ ડાઉન કરીને રાખજો. એના સંદર્ભમાં જે શ્લોક આવશે એ પણ હું આપને કહેતો જઈશ કે આના સંદર્ભમાં આ શ્લોક આપણે કરી શકો છો. પછી જ્યારે બધા શ્લોકોની આપ ચેઇન બનાવશો ને ત્યારે આપનો પ્રશ્ન એટલો સરસ રીતે ઉલઝાઈ જાય, સોલ્વ થઈ જશે કે આપણને ખબર જ નહીં પડે. આપની જે કાંઈ પણ જે ઉલઝન હતી, જે કાંઈ પણ કન્ફ્યુઝન અને ડાઉટ હતા એ બધા આપોઆપ નીકળી જશે. તો આપ સૌને વિનંતી છે કે ભગવદ્ ગીતા ચોપડી બી સાથે રાખજો અને કાગળ પેનને બી આપણે સાથે રાખજો. તો આ બધા પ્રશ્નો બી આપણે એ રીતે સરસ રીતે આપણે એનો ઉકેલ બી લાવતા રહેશું. હવે આપણે જોઈએ કે ભાઈ આપણે જે પુસ્તક આપણે લઈ રહ્યા છીએ, જેનું જ્ઞાન આપણે પ્રદાન લઈ જવા રહ્યા છીએ, એનું આપણે ઇમ્પોર્ટન્સ શું છે એ આપણે જાણીએ. કે ભાઈ આપણે પાર્થ પ્રભુજી ઓલરેડી ચેટ બોક્સમાં લિંક પણ શેર કરી લીધેલી છે. જો કોઈની પાસે ભગવદ્ ગીતા અત્યારે ન હોય તો એ ઓનલાઈન બી પરચેસ કરી શકે છે અને ઓર્ડર બી કરી શકે છે. તો ઇઝી માત્રામાં અવેલેબલ બી છે આપણે બુક્સની. તો હવે આપણે જોઈએ કે ભાઈ જે જ્ઞાન આપણે લઈ જવા જેવા લઈ જ રહ્યા છીએ આપણે. હવે જેમ કે આપણે પેલા પુસ્તકનું જોયું કે એમાં કન્ટેન્ટ શું છે એ આપણે જાણી લીધું. હવે આપણે જોઈએ કે એ પુસ્તકનો આપણને લેવાથી આપણને ફાયદો શું થશે, આપણને લાભ શું થશે, અથવા તો આપણને એ ચીજ આપણે જે લેશું એનાથી આપણને કેટલા ટાઈપના અલગ અલગ એનું ઇમ્પોર્ટન્સ શું છે એ આપણે જાણવું જોઈએ. તો આપણે જેમ અત્યારે ભગવદ્ ગીતાના આપણે છે ને 7 મહાત્મ જાણશું, જે બધા આપણા શાસ્ત્રોમાં જ વર્ણવેલા છે. એ એક એક કરીને આપણે લેશું. તો હવે આપણે જોઈએ કે ગીતા મહાત્મ નંબર 1. તો ભગવદ્ ગીતા દૈવી સાહિત્ય છે. શું કામ? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણના કંઠેથી નીકળેલું છે, એમના મુખસ્થથી નીકળેલું છે, એટલા માટે દૈવી સાહિત્ય છે. જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય તથા ચિંતાઓથી મુક્ત થાય છે. તો અહીંયા કેટલી સરસ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણા આ મહાત્મમાં મળે છે કે જેને ધ્યાનથી વાંચે છે, એટલે નિષ્ઠાથી વાંચે છે, શ્રદ્ધાથી વાંચે છે, અને સાથે સાથે શું નિયમોનું પાલન કરે છે. કારણ કે ભગવદ્ ગીતામાં એવું જ્ઞાન છે ને કે જેનું આપણે આચરણ કરવું બહુ જરૂરી છે. ખાલી આપણે એને જ્ઞાન મેળવી લઈએ અને આપણા માઇન્ડમાં ભરી લઈએ તો એક જાતનો છે ને આપણા માઇન્ડમાં કચરો ભરવા જેવો થયો. કારણ કે નોલેજ નોટ યુઝડ ઇઝ અ ગાર્બેજ. આપણે નોલેજને એપ્લાય કરવાનું છે, આપણે એને એપ્લાય કરવાનું છે. અને જેમ આજની તારીખમાં તો આપણે બધા લોકો એપમાં બહુ આપણે શોખ હોઈએ છીએ. ભલે ભાઈ આપણે કહીએ ને કોઈ બી મોટું સોફ્ટવેર કે કાંઈ બી બનેલું હોય, આપણે તરત કહીએ એની એપ બની હશે ને, એક કામ કર, મને તું એપ મોકલ, એપની લિંક મોકલ, એપ હું ડાઉનલોડ કરી દઈશ એટલે મારું કામ થઈ જશે. તો આપણને બધાને અત્યારે એપમાં ઇન્ટરેસ્ટ છે. તો એવી જ રીતે આપણે જ્યારે આ જ્ઞાન મેળવશું તો આપણે એને એપ્લાય કરવા છું, આપણે એને આચરણ કરવાનું છે, આપણે એનું પાલન કરવાનું છે. તો એ આપણને આપણા જીવનમાં બહુ સરસ રીતે બેનિફિટ આપશે. એવું નથી કે આપણે 100% જ્ઞાન મેળવી લીધું અને પછી બેઠા રહ્યા, તો પછી કઈ ફાયદો નથી. પણ હું તો કહું છું કે આપણે માની લો 50% બી જ્ઞાન મેળવી લઈએ અને એમાંથી 10% બી જો આપણે એપ્લાય કરશું ને, એ જે 100% જ્ઞાન મેળવશે એના કરતા એ વધારે ફાયદાકારક છે કે ભાઈ જે 10% જ્ઞાન એપ્લાય તો કરે છે અને ઓર વધારે એપ્લાય કરવાની કોશિશ કરે છે. તો આ રીતે આપણે વાંચી મેળવી અને સાથે સાથે એનું પાલન કરવું બહુ જરૂરી છે, એનું આચરણ કરવું બહુ જરૂરી છે. અને જો આ રીતે કરીએ તો ડેફિનેટલી આપણે ભગવાન શ્રી કૃષ્ણનો વિષ્ણુનો આપણે આશ્રય લીધેલો કહેવાય. અને જ્યારે આ રીતે આપણે આશ્રય લઈ લઈએ છીએ, ભગવાન શ્રી કૃષ્ણના શરણે વયા જઈએ છીએ, ત્યારે આપણે બધા ભય અને ચિંતાઓથી મુક્ત થઈ જઈએ છીએ. કારણ કે આજની તારીખમાં આપણને કેટલા બધા સ્ટ્રેસ, ટેન્શન અને ડિપ્રેશન છે. આ બધી ચીજમાંથી આપણને ભયમાંથી અને મુક્ત અને ચિંતાઓમાંથી આપણે ટોટલી આપણને મુક્તિ મળી જાય છે. અને આનાથી વધારે બેનિફિટ શું હોય? આપણે તો આ સૌથી મોટો બેનિફિટ આપણે કહી શકીએ ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ. હવે આપણે જોઈએ મહાત્મ નંબર 2. તો જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી, એટલે ડેફિનેટલી ભગવાનની કૃપા થવાની છે જો આપણે નિષ્ઠા, શ્રદ્ધા અને આપણે ખંતથી આપણે વાંચીએ તો તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં.
આ પણ આપણને બહુ સરસ મજાનો બેનિફિટ છે. આપણા જે ભૂતકાળમાં કંઈક ને કંઈક આપણા જાણતા અજાણતા, ઇવન આ જન્મમાં બી કંઈ પણ જાણતા અજાણતા જે આપણા પાપ કર્મો થઈ જાય છે, દુષ્કૃત્યો થઈ જાય છે, એની પણ આપણને આપણા ઉપર અસર થશે નહીં, એનાથી પણ આપણે અલિપ્ત રહી શકશું જો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણની આપણે શરણાગતિ લઈએ અને આ રીતે આપણે એનો ભગવદ્ ગીતાનો બોધપાઠ આપણે આપણા જીવનમાં આચરણ કરવાનું શરૂ કરી દઈએ તો. પછી ત્રીજું માધ્યમ છે કે કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. હવે આપણે જોઈએ છે કે આપણે ડેઈલી સવારે ઉઠીને આપણું જે રોજબરોજનું રૂટીન કામ હોય, નિત્ય કર્મ હોય, આપણે કરતા હોઈએ, ટોયલેટ જઈએ, બ્રશ કરીએ, નાહીએ, ધોઈએ, બધું કરીએ અને આપણા શરીરની આપણે બહુ સરસ રીતે સાર સંભાળને બધું લઈએ, એટલે કે આ બધું રૂટીન કામ થયું, એટલે કે આપણે બધું એક્સટર્નલ ક્લિન્ઝિંગ કર્યું આપણે. પણ હવે બેન શું છે, મનુષ્ય જન્મ નિત્ય સ્વચ્છ કરે છે, આપણે એક્સટર્નલ ક્લિન્ઝિંગ એ બધું કરી લીધું, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવન ભવસાગરની મલિનતામાંથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. તો હવે ડેફિનેટલી આપણે આઉટર ક્લિન્ઝિંગ ને બધું તો કર્યું, પણ આપણું જે ઇન્ટરનલ ક્લિન્ઝિંગ છે એ આપણે કરીએ છીએ. હવે ઇન્ટરનલ ક્લિન્ઝિંગમાં શું આવે? આપણું મન આવે, આપણી બુદ્ધિ આવે, આપણું આચરણ ને બધું આવે, આપણી વિચારવાની ક્રિયા આવે, આપણે કેવી વિચારસરણી આપણી છે એ બધું આપણું ઇન્ટરનલ ક્લિન્ઝિંગમાં આવ્યું. તો એ બધું આપણે સ્નાન કરવાથી ક્લિયર થાય છે. શું આપણે એને શુદ્ધ કરીએ છીએ? શું આપણે ડેફિનેટલી એને શુદ્ધ કરવાની બહુ ઓછી પ્રક્રિયા કરીએ છીએ. તો આપણે જે ભગવદ્ ગીતાનું જે પઠન છે, ભગવદ્ ગીતાનું જે વાંચન છે, એનું જે અનુસરણ છે, એ આપણું જે ઇન્ટરનલ ક્લિન્ઝિંગ જે છે, આપણી મન, બુદ્ધિ અને આપણે વિચારને પવિત્ર કરે છે, એને શુદ્ધ કરે છે. તો ડેફિનેટલી આ પણ એક આપણો બહુ મોટો બેનિફિટ છે. પછી આપણે ગીતા માધ્યમ નંબર 4 જોઈએ. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, આપણે સૌ પ્રથમ જ જાણી ગયા. તેની અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. હવે આપણે જોશું એક અધ્યાયમાં એવું આવશે, ભગવાન શ્રી કૃષ્ણ પોતેના મુખેથી એક શ્લોકમાં કહે છે કે જે લોકો આ ભગવદ્ ગીતાનું પઠન કરે છે અને એનું આચરણ કરે છે, એને બધા વેદો, સાહિત્યો અને બધા જે છે આપણે પુરાણો એ બધા વાંચેલા છે એટલા એનો પવિત્ર એનો વંચાઈ જાય છે, એ રીતે ગણાઈ જાય છે અને એમાં જે એને સુફળ મળવાનું છે એ સુફળ ખાલી એને ભગવદ્ ગીતા વાંચવાથી પણ મળી જાય છે. એ ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી એક શ્લોકમાં આપણને કહેશે, ત્યારે આપણે રેફરન્સમાંથી ફરીથી આપણે માતમ બી લેશું આપણે. એટલે કે બીજા કોઈ આપણને શાસ્ત્રોની વાંચવાની જરૂર રહેતી નથી. અને જેમ સ્ટાર્ટિંગમાં કીધું, ગીતાનો સાર આપણા વેદોનો સાર ઉપનિષદ છે ને ઉપનિષદનો સાર આપણે ભગવદ્ ગીતામાં છે. એટલે કે માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવચિત થયેલું છે. હવે આપણે જોઈએ માતમ નંબર 5. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. આપણામાં કહે છે કે ગંગાજળ આપણે અંત સમયમાં ઘણીવાર લોકો જે હોય એના મુખમાં આપણે ગંગાજળ આપીએ છીએ કે ભાઈ જેનાથી કરીને એને મુક્તિના પ્રાપ્તિ થઈ શકે અથવા એના દરવાજા ના ખુલી શકે. તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય? હવે જે ભગવાન આપણે ગંગાજળ છે, ગંગાજળને જો આપણે પીએ છીએ અને આપણે વિચારીએ છીએ કે ભાઈ આપણે મુક્તિના આપણને પ્રાપ્તિના આપણા દ્વાર ખુલી શકે, તો આ તો ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી નીકળેલું અમૃત આપણે કહી શકીએ ભગવદ્ ગીતાનું રસપાન છે. તો એને જો આપણે ગ્રહણ કરીએ તો પછી આપણું કેટલું સરસ મજાનું કલ્યાણ થઈ જાય. એટલે કે ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને તે ભગવાન શ્રી કૃષ્ણના મૂળ વિષ્ણુ દ્વારા વર્ણવવામાં આવેલું છે. અને આનું જો આપણે રસપાન કરીએ તો આપણું બહુ કલ્યાણ થાય. પછી આપણે માતમ નંબર 6 જોઈએ. માધ્યમ નંબર 6 આપણે કહે છે આ ગીતા ઉપનિષદ ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદોનો સાર છે, ગાય જેવી છે અને ગ્વાલાબાળ તરીકે ઓળખાતા ભગવાન શ્રી કૃષ્ણ આ ગાયનું દૂધ પીવડાવે છે. હવે આ ચીજ સમજવા માટે આપણે થોડુંક એક ઇમેજિનેશન કરીએ. આપણે ભગવદ્ ગીતા એક ગાય રૂપી છે. ઓકે, પ્લીઝ બાકી સૌને વિનંતી કરું છું કે ચેટ બોક્સમાં હમણાં થોડું ઓછું ટાઈપ કરે જેથી ડિસ્ટર્બન્સ ન થાય. આપણે ખાલી એડમિન લોકોને જે કંઈ ઇન્ફોર્મેશન ટાઈપ હોય આપણે કરે. ઓકે, કારણ કે એમાં શું છે લિંક તૂટી જાય, ચેટ બોક્સ જોવો પડે, વાંચવું પડે ને એમાં. ઓકે, વાંધો નહીં પ્રભુ, ચેટ બોક્સ નું વી વિલ મોનિટર, યુ કન્ટિન્યુ વિથ ઓકે, તો ધન્યવાદ પ્રભુજી. ઓકે, થેન્ક યુ, ધન્યવાદ પ્રભુજી. ઓકે, તો હવે આ ચીજ સમજવા માટે એક આપણે થોડુંક ઇમેજિનેશન કરીએ. જેમ કે આપણે એક ગાય લઈએ, ગાયને આપણે પ્રતીક માનીએ કે આપણે ભગવદ્ ગીતા જેવું પ્રતીક છે.
હવે ભગવાન શ્રી કૃષ્ણ ગ્વાલા હતા. તો હવે આપણે ગાયને જ્યારે દોઈએ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગીતાનું જે અમૃત પાન છે, ગીતાનું જે જ્ઞાન જે છે એ આપણને દોહીને દઈ રહ્યા છે. એટલે જ્યારે ગાયને આપણે દોઈએ આપણે ત્યારે એમાંથી દૂધ આવે. હવે દૂધ ક્યારે એને સરસ રીતે આવે જ્યારે ગાયની સામે એનું બચ્ચું એટલે કે વાછરડું ઊભું હોય ને ત્યારે ગાયને જ્યારે આપણે દોતા હોઈએ ને ત્યારે દૂધ બી જલ્દી આવે ને સારા માત્રામાં બી દૂધ આવે. તો એવી જ રીતે અર્જુન જે છે એ આપણે આ જ વાછરડાના પ્રતીક તરીકે લઈએ આપણે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ જે ગીતાનું જે જ્ઞાન જે છે જેને આપણે ગાય રૂપી પ્રતીક તરીકે જોયું એને દોહી રહ્યા છે ગ્વાલા તરીકે, અને એમાંથી જે જ્ઞાન જે છે એ વાછરડા રૂપી જે અર્જુન ઉભેલો છે એને એ પ્રદાન કરી રહ્યા છે, અને એનો બધાનો બેનિફિટ આપણને આજે પણ મળી રહ્યો છે. તો આ રીતે આપણે સૌપ્રથમ આવે છે કે જે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદોનો સાર છે, એટલે કે આપણે એ રીતે ગાયનું પ્રતીક તરીકે લીધું, ગાય જેવી છે. અને ગ્વાલબાલા ભગવાન શ્રી કૃષ્ણ ઓળખાતા ભગવાન શ્રી કૃષ્ણ આ ગાયને દૂધ પીવડાવે છે, એટલે કે આપણે એને દોહી રહ્યા છે. અને અર્જુન એની સામે એક વાછરડા જેવો ઉભો છે અને એને આપણે દૂધ આપી રહ્યા છે અને જ્ઞાન પ્રદાન કરી રહ્યા છે. અને આ બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃત પીનારા છે. એટલે આપણે બધા પણ ભગવાનના ભક્ત છીએ અને આપણે પણ એ બધું આપણે દૂધનું આપણે પાન કરી રહ્યા છીએ. આ રીતે આપણે ગીતા માતમ નંબર 6 છે. હવે આપણે જોઈએ કે માતમ નંબર 7 અને જે છેલ્લું માતમ્ય છે આજનું. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક મંત્ર, એક પ્રાર્થના તથા એમનો જાપ કરો, અને એ છે મહામંત્ર હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક જ કાર્ય હોવું જોઈએ અને એ જે આપે છે પ્રભુની સેવા. તો આજ આપણે જોઈએ કે આજની તારીખમાં આપણે દુનિયામાં કેટલું બધું સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન, કલે આ તે બધું છે. અલગ અલગ દેશો બી શું પોતાનું એકદમ વર્ચસ્વ વધારવા માંગે છે, મારી કરન્સી ઉપર, આની કરન્સી ઉપર, આનું આમ ઉપર, આનું ટ્રેડ બેલેન્સ આનું ઉપર, આનું બેલેન્સ ઓફ ટ્રેડ આનું ઉપર, અને કેટલા બધા એવા બધા આપણે ક્યારેક ટેન્શન દ્વારા આપણે છીએ. અને એમાં પણ કેટલા બધા આવે છે બધા જે નવી નવી ટેકનોલોજી દ્વારા જે બધા દુરુપયોગ બી જે થયેલા છે, બધા કેટલા બધા ન્યુક્લિયર બોમ્બ ને એટમ બોમ્બ ને આ બધા બી આવેલા છે. એટલે આખી દુનિયામાં કેટલો અત્યારે ભય અને વિનાશ બી સર્જાઈ શકે છે. આપણે હંમેશા છે ને અનપ્રોટેક્ટેડ આપણી જાતને ફીલ કરીએ છીએ. તો હવે આવું જો સિચ્યુએશન હોય અને એ સિચ્યુએશનમાં જો આપણને એક જ ધર્મ, એક જ વલણ અને એક જ આપણને શાસ્ત્ર મળી જાય, અને એ આપણને જો ભગવદ્ ગીતા રૂપી મળી જાય અને બધા લોકો એ જ રીતે એને પાલન કરતા થઈ જાય, જે ભગવાન શ્રી કૃષ્ણે 5000 વર્ષો પહેલા અર્જુનને સંભળાવી એ પ્રમાણે જો બધા એનું આચરણ કરે તો આખા વિશ્વમાં કેટલી સરસ શાંતિ સ્થપાઈ જાય. આજે બધા લોકો કેટલા મોટા મોટા સંસ્થાઓને બધું સ્થપાય છે, યુનો છે, યુનેસ્કો છે, આ છે, બધું છે, કેટલા બધા પ્રયાસો કરે છે. તેમ છતાં બી જો આખી દુનિયામાં કેટલું બધું ચાલે છે, આપણે ક્યાંય આપણને શાંતિ મળે છે અને ક્યાંય આપણને પ્રોટેક્શન જેવું લાગે છે કે ના હવે આપણે સેફ છીએ, હવે આપણને કોઈ જાતનો ડર નથી, હવે કોઈ જાતનો ભય નથી. ડેઈલી હજી ઉઠા ન હોય ત્યાં કંઈક ને કંઈક એવા નવા ભય કે નયા ડર કે કંઈક ને કંઈક એવું ચાલ્યા જ કરતું હોય છે, ચાલ્યા જ કરતું હોય છે. તો આ રીતે જો આપણને આનો આપણે જેટલો થાય એટલો પ્રચાર કરીએ, જેમ શ્રીલા પ્રભુપાદજીએ આખા વિશ્વમાં કેટલો સરસ મજાનો પ્રચાર કર્યો, અને અત્યારે જે નમનીસા દાસ પ્રભુજી બી આપણે સરસ મજાનું જે ઓનલાઈન અભિયાન શરૂ કર્યું છે, કેટલા લાખો માણસોને આનો બેનિફિટ મળી રહ્યો છે, કેટલા લોકો એનો લાભ લઈ રહ્યા છે. બધાના માટે આપણે કહી શકીએ કે ઘરે બેઠા બેઠા ગંગા વહી રહી છે. તો આ બધાનો આપણે જો લાભ રહીએ અને જેટલો આપણે પણ પ્રચાર કરવાની કોશિશ કરીએ એ પણ આપણે કરી શકીએ છીએ. આજે આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ અલગ અલગ ટીમો બનેલી છે, વોલેન્ટિયરિંગ ટીમ બનેલી છે, જેમ કે પાર્થ પ્રભુની ટીમ છે, એડમિન ગ્રુપની ટીમ છે, તેજસ પ્રભુની ટીમ છે, શ્લોકા પઠન માટે દીપ્તિ માતાજી, જયશ્રી માતાજીની ટીમ છે. એ બધા પણ એક ટાઈમમાં આ બધા ઓનલાઈન કોર્સનો જ આપણે એક પાર્ટ હતા. બધા અલગ અલગ લેવલ પ્રમાણે કોર્સિસ કરેલા છે, કોઈ કે લેવલ 1, 2, 3, 4 બધા કોર્સ કરેલા છે, અને બધા પોતે આપોઆપ આ પ્રમાણેમાં જોડાયેલા છે. તો આ એક મહાત્મ લઈને આપણે પણ આપણા માટે એક મોટિવેશનલ ફેક્ટર બી બને છે કે આપણે બી આ મુવમેન્ટમાં આપણે સરસ રીતે જોડાઈએ. કારણ કે ડેફિનેટલી આજે જેમ કે મેં જયારે આ કોર્સ શરૂ કર્યો ને ત્યારે ફક્ત ઇંગ્લિશ અને હિન્દી બેમાં જ કોર્સ ચાલતા હતા. પછી આજની તારીખમાં 11 લેંગ્વેજમાં કોર્સ થઈ ગયા. તો એ કેવી રીતે થયા?
બધા એમાં આસ્તે આસ્તે મુવમેન્ટમાં જોડાણા. જેમ શ્રીલા પ્રભુપાદજીએ મુવમેન્ટ શરૂ કરી અને લગભગ 36 વર્ષ ભારતમાં પ્રયાસ આપ્યો અને 12 વર્ષ પછી છેલ્લા અમેરિકા અને બાકી બધા દેશોમાં જઈને ફરીને પ્રયાસ કર્યો. અને એ બધું ચીજ આપણે ગઈકાલના આપણે ઇન્ટ્રોડક્શન ક્લાસમાં આપણે શ્રીલા પ્રભુપાદજીની આપણે સ્ટોરી લીધેલી હશે, એમાં આપણે બધા કવર કરેલું હશે. તેમણે જે પ્રયાસો આપ્યા, કેટલો બધો લાભ થયો બધાને, એનો જ બધાનો લાભ આપણને આજે પણ મળી રહ્યો છે. તો ડેફિનેટલી આપ સૌને પણ એ પ્રમાણે વિનંતી છે કે આપ સૌને પણ એક ઓપોર્ચ્યુનિટી મળે છે. નો ડાઉટ આ બહુ અર્લી છે કેવું, પહેલા અધ્યાયમાં પહેલા દિવસમાં જ કેવું, પણ ડેફિનેટલી અત્યારથી હું આપને કહેવાનું કહું છું કે જેથી કરીને આપને એવો કોઈ મોટિવેશનલ લાભ લેવો હોય તો લઈ શકો છો આપ. તો હવે આપણે જોઈએ કે આપણે હવે આસ્તે આસ્તે યુદ્ધ ભૂમિ ઉપર પહોંચી રહ્યા છે. તો એમાં આપણે જોશું કે 21 અને 22માં શ્લોકમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ, આપણે સૌથી પહેલા આપણે શું ટોપિક, એમાં પહેલા ભગવદ્ ગીતાનો આપણે અર્થ જાણ્યો, પછી આપણે એમાં ક્યાં ક્યાં ટોપિક કરવાના છે એ આપણે જાણ્યું. 5 ટોપિક આપણે મેઇન ઇમ્પોર્ટન્ટ કવર કરશું. એના સિવાય બાકી બધા નાના નાના ટોપિક છે, પણ 5 મુખ્ય ટોપિક છે. ત્યાર પછી આપણે એનું ઇમ્પોર્ટન્સ બી જોયું કે આ ભગવદ્ ગીતા આપણને એનું પઠન કરશું, એનું અધ્યયન કરશું અને સાથે સાથે એનું પાલન કરશું તો આપણને કેટલા બધા ફાયદા થશે. હવે આપણે આસ્તે આસ્તે ભગવદ્ ગીતા આપણે જેમ આપણે પુસ્તક તો આપણા હાથમાં આવી ગયું, માની લો લઈ લીધું, હવે એ પુસ્તકને આપણે ખોલવાની તૈયારી સુધી આપણે પહોંચી ગયા છે. હવે આપણે પુસ્તકને ખોલીએ છીએ આપણે. તો હવે આપણે જોઈએ કે એ ભગવદ્ ગીતા જે છે એનું ઉદ્ગમ સ્થાન કયું હતું. તો આપણે ભગવદ્ ગીતાના ઉદ્ગમ સ્થાન ઉપર હવે આપણે પહોંચશું કે એનો જન્મ ક્યાંથી થયો ભગવદ્ ગીતાનો. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે 21 અને 22માં શ્લોકમાં જ્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે અચ્યુત, કૃપા કરીને મારો રથ બંને સેનાઓની મધ્યમાં લઈ જાઓ. એટલે કે બંને સેના ત્યારે ઊભી હતી, કૌરવ સેના અને પાંડવ સેના, અને શું કરવા માંગે છે કે જેથી હું યુદ્ધ માટે સજ્જ થયેલા યોદ્ધાઓને અને જેમની સાથે મારે લડવાનું છે એમને બધાને હું જોઈ શકું. એટલે કે અર્જુન છે ને એક આખી યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ કરવા માંગતો હતો. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણને એ વિનંતી કરે છે કે મારા રથને તમે યુદ્ધ ભૂમિની વચ્ચોવચ્ચ લઈ જાઓ કે જેથી કરીને હું જોઈ શકું કે મારે કોની સામે લડવાનું છે અને કોણ મારી સામે લડવા માટે અહીંયા સજ્જ થઈને તૈયાર થઈને આવેલા છે. આ રીતે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે. હવે આમાં આપણે એક દ્રષ્ટાંત લઈએ, દાખલો લઈએ. જેમ આપણે કોઈ એવી જગ્યા હોય જ્યાં માની લો ભૂકંપ આવેલો હોય કે બહુ મોટું પૂર આવેલું હોય કે અતિવૃષ્ટિ એવી કોઈ થયેલું હોય, તો જે મોટા મોટા પોલિટિશિયન ને બધા શું હોય, એક બર્ડ આઈ વ્યૂ લે ને, હેલિકોપ્ટરમાં જાય અને એવી રીતે આખી પરિસ્થિતિનો મુઆવજો કરે, નિરીક્ષણ કરે કે ભાઈ કેટલું નુકસાન થયું છે, કેટલી ક્ષતિ થઈ છે. એ રીતે તો એ રીતે અર્જુન શું છે, અહીંયા વચ્ચોવચ્ચ જઈને આખા યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ કરવા માંગતો હતો કે ભાઈ હું નિરીક્ષણ કરીને જોવા માંગુ છું કે કોણ મારી સામે લડવા આવ્યા છે અને મારે કોની સામે લડવાનું છે. આ રીતે કહેવા માટે એ ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે મારા રથને વચ્ચેવચ્ચ લઈ જાઓ. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચોવચ્ચ લઈ જાય છે રથને, એટલે કે કૃષ્ણએ બંને સેનાઓ વચ્ચે રથ ચલાવ્યો. કૃષ્ણ કુરુક્ષેત્રની લડાઈ લડવામાં અર્જુન મુશ્કેલીમાં હતો, તેથી તેમણે ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ સ્વીકારી અને પરિણામે આ ભગવદ્ ગીતાનું વ્યાખ્યાન સંભળાવ્યું. એટલે કે આ આપણે થઈ ગયું બર્થ પ્લેસ અથવા જન્મસ્થાન અથવા તો ઉદ્ગમ સ્થાન આપણે ભગવદ્ ગીતાનું, કે અહીંયા આપણે ભગવદ્ ગીતાનું ઉદ્ગમ સ્થાન થયું. અને એ રીતે આપણે જોઈએ કે આપણે ભગવદ્ ગીતા હવે આગળની સ્લાઇડમાં બી જોશું કે 3 જણાએ આપણે સાંભળી હતી. સૌ પ્રથમ અર્જુને સાંભળી હતી, પછી દિવ્ય ચક્ષુ દ્વારા જોઈ હતી અને સાંભળી હતી અને અનુભવી હતી. ત્રણેય સંજયે કરેલી હતી અને એમણે પછી સંભળાવેલી હતી ધૃતરાષ્ટ્રને. હવે એ બધાની અલગ અલગ પ્રક્રિયા કેવી હતી એ પણ આપણે જાણશું. પણ આમાંથી એક આપણે સૌથી મોટું લર્નિંગ આપણું અહીંયાથી શરૂ થઈ જાય છે કે આપણે છે ને અર્જુન બનીને આપણે આ ભગવદ્ ગીતાનો બોધ લેવાનો છે. કારણ કે જો ધૃતરાષ્ટ્ર બનીને લેશું તો આપણને આખા કોર્સ કરી લેશું, કાંઈ નહીં મળે. સંજયે આખી ગીતા ભગવાન ધૃતરાષ્ટ્રને સંભળાવી પણ ધૃતરાષ્ટ્રને કાંઈ અસર ન થઈ એમાં. એટલે કે આપણે અહીંયા સૌથી મોટું પહેલું લર્નિંગ અહીંયાથી શરૂ કરીએ છીએ આપણે કે આપણે અર્જુન બનીને ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લઈને એમને નમન કરીને એમના આશીર્વાદ લઈને આપણે આ ભગવદ્ ગીતાનું અધ્યયન આપણે શરૂ કરશું અને એ રીતે આપણે બોધપાઠ મેળવશું કે જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણે જે અર્જુનની આંગળી પકડીને એની દોરવણી કરી, સારથી તો ખાલી રથ ના હતા પણ મેઇન એમણે અર્જુનની આંગળી પકડેલી હતી, એમના હૃદય રૂપીની આંગળી પકડેલી હતી અને એને આખો યુદ્ધ જીતાડ્યું. તો આ રીતે આપણે પણ જો આપણી લાઈફમાં આપણે અર્જુન બનીને આ બોધપાઠ લેશું તો આપણી લાઈફમાં બી આપણું કલ્યાણ થઈ શકે છે. હવે આપણે શરૂ કરીએ આપણે અર્જુન વિષાદ યોગ પહેલો અધ્યાય, જેનું નામ છે આપણે ચેપ્ટર 1. હવે જેમ કીધું એ પ્રમાણે આપણે હવે જેમ કીધું એ પ્રમાણે આપણે 3 લોકોએ નિરીક્ષણ કરતા હતા
એટલે કે સૌપ્રથમ આપણે અહીંયા ધૃતરાષ્ટ્ર જે સંજય દ્વારા સાંભળતા હતા બધું અને કેવી રીતે બધું ચાલતું હતું યુદ્ધ ભૂમિ ઉપર એ પ્રમાણે. અને બીજો આપણે છે અહીંયા અર્જુન અને અહીંયા લાસ્ટમાં અહીંયા છે આપણે દુર્યોધન. તો આપણે વન બાય વન કરીને એક એકને લઈએ. આપણે સૌપ્રથમ આપણે ધૃતરાષ્ટ્રને લઈએ. તો હવે ધૃતરાષ્ટ્રને આપણે જોઈએ. તો સૌથી પહેલો જે શ્લોક છે આપણે ચેપ્ટર 1 નો અધ્યાય 1 નો એટલે કે ભગવદ્ ગીતાનો અધ્યાય 1 નો જેનું નામ છે અર્જુન વિષાદ યોગ છે એનો પહેલો શ્લોક. એ એકમાત્ર શ્લોક જે છે જે ધૃતરાષ્ટ્ર બોલે છે. બાકી આખી ભગવદ્ ગીતામાં 700 શ્લોકમાંથી કોઈ ધૃતરાષ્ટ્ર બોલતા નથી. એટલા માટે આપણે એને ઓપનિંગ શ્લોક તરીકે બી કહી શકીએ. અને એ શ્લોક છે આપણે આ પ્રમાણે ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સંવેતા યુયોત્સવ મામકા પાંડવશ્ચૈવ કિમ કુર્વત સંજય. એટલે કે આનો અર્થ થાય છે એટલે કે ધૃતરાષ્ટ્ર ઉવાચ એટલે કે ઉવાચ એટલે બોલ્યા. ધૃતરાષ્ટ્ર બોલ્યા, ધૃતરાષ્ટ્ર સંબોધિત કર્યો. કોને? તો કે સંજયને. એ શું કે છે કે ધર્મક્ષેત્ર એટલે શું કામે? કારણ કે એ આપણે ધર્મ અને અધર્મ વચ્ચેનું યુદ્ધ હતું. ધર્મ કોની સાથે હતો? તો કે પાંડવની સાથે હતો. અને અધર્મ કોની સાથે હતો? તો કે કૌરવોની સાથે હતો. અને શું કામે ધર્મ અને અધર્મ હતું? કારણ કે કૌરવ લોકોએ ઘણું બધું એવા અધર્મ કરેલા હતા. એ લોકોને બાળવાની કોશિશ કરી હતી, એ લોકોનું રાજ્ય છીનવી લીધું હતું, એની જમીન ઉપર હડપ કરી લીધું હતું. આ બધું અધર્મ હતું. અને એટલા માટે એ લોકો એનો પોતાનો હક મેળવવા માટે પાંડવ લોકો લડી રહ્યા હતા. એટલા માટે એ લોકો ધર્મની સાથે હતા. એટલા માટે એને કહેવાય છે ધર્મક્ષેત્ર. એટલે કે એ એક જગ્યા ઉપર ધર્મ અને અધર્મ વિરુદ્ધ યુદ્ધ થઈ રહ્યું હતું. અને કુરુક્ષેત્ર એ જગ્યાનું નામ છે જે આજની તારીખમાં બી આપણા ભારતમાં છે. આપણે સંવેતા એટલે કે ભેગા થયેલા. કોણ ભેગા થયેલા? તો કે કૌરવ અને પાંડવ. યુયોત્સવ એટલે શું? તો કે ભાઈ લડવા માટે, ફાઇટ કરવા માટે. અને મામકા એટલે કે મારા. અને પાંડવશ્ચૈવ એટલે કે પાંડવના. અને કિમ કુર્વત એટલે કે શું કરે છે. આ રીતે એ સંજયને સંબોધિત કરીને ધૃતરાષ્ટ્ર કહે છે પેલા શ્લોકમાં. એટલે કે સંજયને પૂછે છે કે મારા અને પાંડવના પુત્રો જે ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર યુદ્ધ ભૂમિ ઉપર ભેગા થયેલા છે લડવા માટે, એ લોકો અત્યારે શું કરી રહ્યા છે એ મને જણાવ સંજય. એ પ્રમાણે કહે છે. હવે અહીંયા આપણે પેલા સંજયના પાત્રને બી થોડું ઘણું ડિસ્કસ કરી લઈએ. સંજય જે છે એ આપણે વેદ વ્યાસ મુનિના આશીર્વાદથી એમની કૃપાથી એમને દિવ્ય ચક્ષુ પ્રદાન થયેલા હતા. અને સંજય જે છે એ ધૃતરાષ્ટ્રના સારથી હતા. અને એની રાજ્યસભામાં એ રીતે પ્રવૃત્ત થયેલા હતા. હવે જ્યારે ધૃતરાષ્ટ્ર તો આપણે જાણીએ છીએ કે જન્મથી અંધ હતા. એટલે કે એમને આંખો હતી નહીં. અને આપણે કહી શકીએ કે બુદ્ધિથી થોડા ઘણા અંધ જ હતા. એટલા માટે આપણે જોશું આગળની સ્લાઇડમાં કે મેઇન આપણે મહાભારતનું કારણ આપણે ધૃતરાષ્ટ્ર જ હતા. આપણે એટલે કે પછી તો જાણી શકતા નથી, જોઈ શકતા નથી. એટલે કે વ્યાસ મુનિ આવે છે અને સંજયને આપણે દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે. હવે એ દિવ્ય ચક્ષુ એવા હતા કે એનાથી એ છે ને દૂરનું આપણે દ્રષ્ટિ જોઈ શકતા હતા બધી. કે જેમ કે કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિ ઉપર શું થઈ રહ્યું હતું. કારણ કે હસ્તિનાપુરમાં ધૃતરાષ્ટ્ર અને સંજય હતા અને યુદ્ધ ભૂમિ હતી કુરુક્ષેત્ર ઉપર. એટલે કે ત્યાં સુધી એની દ્રષ્ટિ નાખી શકતા હતા અને એ બધું જોઈ શકતા હતા, સાંભળી બી શકતા હતા અને સાથે અનુભવી બી શકતા હતા. આપણે શું કામ એવું અનુભવીનો કહું છું? કારણ કે આપણે એક શ્લોકમાં જોશું આપણે કે જેમાં સંજય એ પણ ડિસ્ક્રાઇબ કરે છે કે એ લોકોના હૃદય વિદીર્ણ કરીને વયા ગયા. એટલે કે એવું પણ એ લોકો અનુભવી બી શકતો હતો સંજય. એટલે કે આપણે શોર્ટમાં સંજયનો આપણે ડિસ્ક્રિપ્શન છે. હવે આને આપણે કમ્પેરિઝન કરી શકીએ આજની તારીખમાં લાઈવ ટેલિકાસ્ટ દ્વારા. માની લો કોઈ દેશમાં આપણે કોઈ ક્રિકેટ મેચ ચાલતી હોય અને આપણે ભારતમાં બેઠા બેઠા માની લો IPL કે કોઈ અલગ દેશમાં દુબઈમાં કેમાં ચાલે છે અને આપણે ભારતમાં બેઠા બેઠા કેવી રીતે આપણે લાઈવ ટેલિકાસ્ટ જોઈએ છીએ, એવી જ રીતે ત્યાં યુદ્ધ ભૂમિમાં યુદ્ધ ચાલવાનું હતું અને એનું આપણે લાઈવ ટેલિકાસ્ટ સંજય આપણને ધૃતરાષ્ટ્રને સંભળાવે છે. આ રીતે આપણે કમ્પેરિઝન કરી શકીએ. હવે આપણે જોઈએ ધૃતરાષ્ટ્ર. કે ધૃતરાષ્ટ્ર શું કામે મેઇન આપણે ગણીએ છીએ કે ભાઈ યુદ્ધ મહાભારતના યુદ્ધનું કારણ હતું. આપણે બધા માનીએ છીએ કે ભાઈ દુર્યોધન જે હતો એ યુદ્ધનું કારણ હતું. પણ દુર્યોધન તો આપણે કહીએ ને કે ભાઈ પડદાની આગળમાં એટલે કે સ્ટેજ ઉપર જે પરફોર્મ કરતા બધા જે એક્ટર હોય ને એ રીતે જ આપણે લઈ શકીએ આપણે. પણ મેઇન જે પડદાની પાછળ હતા એ આપણે છે ને જે આપણે નૈપથ્ય એક્ટર લોકો તરીકે જાણીએ એટલે કે ધૃતરાષ્ટ્ર તરીકે હતા. હવે ધૃતરાષ્ટ્ર શું કામે આપણે એને મેઇન રિસ્પોન્સિબલ ગણીએ છીએ કે મહાભારતના યુદ્ધમાં માટે, એ આપણે આ સ્લાઇડ દ્વારા આપણે સમજીએ. હવે જ્યારે ધૃતરાષ્ટ્ર જન્મથી આપણે અંધ હતા. એટલે કે એની શારીરિક ખામીના કારણે ભલે મોટા હતા પાંડુથી. એટલે કે પાંડુ અને ધૃતરાષ્ટ્ર બંને એક જ બાપના પુત્ર હતા અને બંને સગા ભાઈઓ હતા. પણ ધૃતરાષ્ટ્રની શારીરિક ખામીના કારણે એમને રાજ્ય નથી મળતું અને પાંડુ રાજા બને છે.
હવે અહીંયાથી એના મનમાં ખટકો શરૂ થઈ જાય છે. હવે જ્યારે એ થાય છે એટલે કે પોતાના રાજ્યથી વંચિત થયો, પોતાની શારીરિક ખામીના કારણે એ એના મનમાં ખટકો થયો. પછી શું થાય છે, એને પુત્ર થાય છે દુર્યોધન. હવે એને પણ એની મહત્વાકાંક્ષા એના પુત્ર પ્રત્યે બંધાઈ જાય છે. એને એમ થાય છે કે ભાઈ હું નહીં પણ મારો પુત્ર રાજા બનવો જોઈએ. હવે જોવાનું જાગ એ કારણ એવું કંઈક થાય છે સંજોગો કે ભાઈ પાંડુનું મૃત્યુ પેલા થઈ જાય છે. અને એ મૃત્યુ થઈ ગયા પછી ધૃતરાષ્ટ્ર જેનો મોટો ભાઈ હતો એની ડ્યુટી શું બને છે મોટા ભાઈ તરીકે કે ભાઈ એના નાના ભાઈઓનો એનું કુટુંબનું સાર સંભાળ રાખવી, એની પત્નીની દેખભાળ રાખવી અને સરસ રીતે સુરક્ષિત રીતે બધું રાખવું. પણ હવે ધૃતરાષ્ટ્ર કરે છે શું? નાનપણમાં જેમ કે ભીમને ઝેર આપવામાં આવે છે, આ બધા બીજ છે ને આસ્તે આસ્તે રોપાય છે બધા મહાભારતના યુદ્ધમાં. અને જો ધૃતરાષ્ટ્ર ચાહત તો એ પેલું બીજ જે રોપાણું હતું ને ત્યારથી જે અટકાવી શકત, પણ એને અટકાવ્યું નહીં. એટલે કે જેમ કે આપણે એક એક દ્રષ્ટાંત લેતા જઈએ કે ભાઈ એ ભીમને ઝેર આપે છે નાનપણમાં, ત્યારે પણ આ ધૃતરાષ્ટ્ર આંખ આડા કાન કરીને કઈ બોલતા નથી. થઈ ગયું. પછી જયારે લોકો મોટા થાય છે ત્યારે એ લોકોને વારણા વ્રત મોકલી દે છે અને આખો લાક્ષાગ્રહને જલાવવાનું એક આખું ષડયંત્ર અને કાવતરું થાય છે. હવે તમે વિચારો કે જેમાં 5 પાંડવો અને એની સાથે એની માતા કુંતી, એટલે કે કુંતી એટલે કે એના નાના ભાઈની પત્ની, અને પણ વિધવા પત્ની. હવે વિધવા પત્ની અને એના 5 દીકરાઓને એક સાથે બાળવાનું જો ષડયંત્ર અને કાવતરું થાય અને જેમાં એનો પુત્ર જ મેઇન ભાગ ઓલો પાર્ટ પ્લેયર હોય કે ભાઈ એને જ આખું કાવતરું રચેલું હોય, તો ત્યારે શું નહોતો રોકી શકતો? સખતમાં સખત સજા આપી શકત અને એ પ્રમાણે ત્યારે ને ત્યારે જ પણ એને નષ્ટ કરી શકત બધું. પણ ના, એ પણ આપણે ગયું. પછી ઓર એનાથી ભયાનક આવે છે. આપણે જાણીએ છીએ કે ભાઈ દ્રૌપદીને આપણે ભર સભામાં બોલાવવામાં આવેલી હતી અને એના ચીરહરણ કરવાની કોશિશ કરવામાં આવેલી હતી. ત્યારે પણ એ આપણે ડબલ આંધળો બની જાય છે, ટ્રિપલ આંધળો બની જાય છે, એ રીતે કહી શકીએ આપણે. એટલે કે આ બધા જે દોષ છે ને એ બધી જગ્યાએ આંખ આડા કાન કરેલા. શેનાથી એનો આખો ધુવાડો બધો કવર થયેલો? તો કે પુત્ર મોહથી. પુત્ર મોહથી આંધળો તો હતો જ, એની બુદ્ધિ બી રીતે ટોટલી આપણે આંધળી થઈ ગઈ હતી. અને એ રીતે આપણે કહી શકીએ કે ભાઈ એને મહાભારતના આપણે જે બધા બીજ રોપેલા હતા બધા. અને દુર્યોધન ખાલી એક એક્ટર તરીકે એની આપણે આગળ કામ કરતો હતો. હવે એ આપણે દ્રષ્ટાંત રૂપે આપણે દાખલા રૂપે અહીંયા સ્લાઇડમાં કવર કરી લઈએ. જેમ અહીંયા દૂધની આપણે ઉકાળવાની પરિસ્થિતિ ચાલે છે. આપણે ગેસ ઉપર આપણે દૂધ ઉકાળીએ નોર્મલી, અને એક સારું ચીજ છે. જ્યારે દૂધને આપણે ગરમ કરીએ ત્યારે જ આપણે એને પી શકીએ અને બાકી બધા અલગ અલગ કામોમાં લઈ શકીએ. પણ જ્યારે હવે દૂધમાં આપણે જ્યારે લીંબુ નીચોવવાનું કામ થાય ત્યારે શું થાય? આપણે દૂધમાં જ્યારે લીંબુ નીચોડીએ ત્યારે શું છે, દૂધ આપણે ફાટી ગયું કહેવાય. દૂધ ફાટી ગયું મીનિંગ શું છે કે એનો ક્રીમી પાર્ટ અલગ થઈ ગયો અને પાણીનું જે એટલે કે જે ઓછું વેલ્યુ વાળું હતું એ બધું અલગ થઈ ગયું. તો એ જ કામ ધૃતરાષ્ટ્રે કર્યું. એણે શું કર્યું અહીંયા? મામકા અને પાંડવા એટલે કે બંનેને એને સ્પ્લિટ કરી નાખ્યા, બંનેને અલગ કરી નાખ્યા લીંબુ નીચોવીને. લીંબુ નીચોવીને એને કીધું કે ભાઈ મારા પુત્રો અને પાંડવના પુત્રો એ લોકો ત્યાં શું કરી રહ્યા છે. હવે આ બધું શું કામ કરતા હતા? તો આપની સામે જેમ અહીંયા ફોટો છે, રસગુલ્લા મેળવવા માટે. રસગુલ્લા એ લોકોને શેના મેળવવા હતા? તો કે ભાઈ રાજ્ય ભોગ મેળવવો હતો, રાજ્યનું સિંહાસન મેળવવું હતું અને આખો એને પોતાને એને માણવું હતું. આ રીતે આપણે ધૃતરાષ્ટ્ર આપણે કહી શકીએ કે મેઇન મહાભારતના આપણે કારણ હતા. હવે આપણે જોઈએ કે દુર્યોધનની પ્રક્રિયા શું હતી. તો 3જા શ્લોકમાં આવે છે, હે આચાર્ય, પાંડુપુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે. હવે અહીંયા આપણે જોઈએ છીએ કે ભાઈ ગુરુ દ્રોણાચાર્યના શિષ્ય હતા દુર્યોધન. હવે દુર્યોધન પણ અહીંયા શું છે, આપણે જેમ ગુરુની સામે આવે છે ત્યારે કેવી સિચ્યુએશન પરિસ્થિતિ હતી. નોર્મલી એક સારો શિષ્ય હોય શું કરે? પ્રણામ કરે, પગે લાગે અને આશીર્વાદ લે અને એને કહે કે ભાઈ મને તમે સારો એવો બોધપાઠ આપો ને હોઈ શકે તો વિજયશ્રીના આશીર્વાદને આપો, એવી રીતે. પણ અહીંયા દુર્યોધનની પ્રક્રિયા શું છે આપ જોઈ શકો છો. એની બોડી એક્શન લેંગ્વેજ છે, એની આંખોની પ્રક્રિયા છે, એના હાથની એક્શન છે, અને હાથમાં ગદા અને આ ને તે ને બધું શું છે, 2 હાથ નમન થયેલા હોય છે, એની બદલે એક હાથમાં ગદા અને એક હાથમાં જાણે કે શું કહેતો હોય એવી રીતે. તો અહીંયા છે ને હવે દુર્યોધનની પ્રક્રિયા આપણે જોઈએ. એક તો પેલા એની બોડી લેંગ્વેજની પ્રક્રિયા થઈ કે હવેના શબ્દો દ્વારા બી શું કરે છે, એમાં બી છે ને એવા બાણ ચલાવે છે. આપણે ગુરુ દ્રોણાચાર્ય ઉપર જે શબ્દોના બાણ જે છે, આપણે સૌ પ્રથમ તો છે ને એને પોતાના દુશ્મનને આપણે કે દ્રુપદની યાદ દેવડાવે છે. કારણ કે ગુરુ દ્રોણાચાર્ય અને દ્રુપદ બી એક સમયમાં બહુ સારા મિત્ર હતા. પણ કંઈક એવું બંને વચ્ચે થાય છે કે જેથી કરીને બંને આમ કહે ને કે ભાઈ બાપે માર્યા વેરો એના જેવું જ થઈ જાય છે. એટલે કે બંને એકબીજાનું મોઢું બી જોવા નથી માંગતા, એટલી મોટી દુશ્મની બંને વચ્ચે આવી જાય છે.
હવે એ દુશ્મનીના કારણે જ દ્રુપદ છે ને યજ્ઞ કરે છે અને એ યજ્ઞ કરીને એના પુત્રને મેળવે છે અને જેનું નામ હતું ધૃષ્ટદ્યુમ્ન અને સાથે સાથે દ્રૌપદીને બી વરદાન રૂપે મેળવે છે. હવે એ શેના માટે યજ્ઞને બધું કરે છે તો કે ભાઈ દ્રુપદનો વધ કરવા માટે, એટલે કે બ્રાહ્મણનો વધ કરવા માટે, કારણ કે જે પોતે કરે તો એને બ્રાહ્મણ હત્યાનો પાપ લાગે, પણ એક એવો યજ્ઞ કરીને પ્રાપ્ત કરવા માંગે છે પુત્ર કે જેને એ બ્રાહ્મણ હત્યાનું પાપ ન લાગે, એનો વધ કરે તો એટલા માટે એને ધૃષ્ટદ્યુમ્ન પુત્ર પ્રાપ્ત થાય છે. હવે એ ધૃષ્ટદ્યુમ્ન પણ જે એનો પુત્ર હશે એ પણ ગુરુ દ્રોણાચાર્ય પાસે શિક્ષા લેવા જાય છે. હવે ગુરુ દ્રોણાચાર્ય સરસ મજાના બ્રાહ્મણની હતા, એ એવું કઈ રાગ દ્વેષ કે કઈ રાખતા નથી, એને પોતાની શિક્ષાનો ધર્મ છે, પોતે સ્વધર્મ નિભાવ્યો કે મારી પાસે કોઈ શિક્ષા લેવા આવ્યા છે અને એ ક્ષત્રિય છે તો મારે એને શિક્ષા આપવી જોઈએ, એ પ્રમાણે એને શિક્ષા આપે છે. એટલા માટે અહીંયા દુર્યોધન છે ને બે ટાઈપના ટોન્ટ મારે છે અહીંયા. એક તો એને શું છે કે ભાઈ એનો દ્રુપદને યાદ દેવડાવે છે, એટલે કે એને દુશ્મનીને પેલા યાદ દેવડાવે છે કે જો તમારો દ્રુપદ જે હતો ને દુશ્મન, હવે પછી બીજો ટોન્ટ મારે છે કે એનો પુત્ર અને એ પુત્ર બી તમારો શિષ્ય હતો. તમે જો કેવા બધા વર્ડ વાપરે છે, આપણા બુદ્ધિમાન શિષ્ય, એટલે કે ધૃષ્ટદ્યુમ્ન માટે એવો શિષ્ય જેવો વર્ડ વાપરીને સાથે બી કહે છે કે આપણા દ્રુપદના દુશ્મનના પુત્ર ધૃષ્ટદ્યુમ્ન જે આપણો શિષ્ય બી છે, હવે એ તમારી સામે પાંડવોની સેનાનો સેનાપતિ બનેલો છે. જુઓ એટલે કે કેવા વ્યંગ બાણ છોડે છે, કેવા કટાક્ષ વાળા બાણ છોડે છે, કેવા આપણે કહીએ ને લાગી જાય સીધા એવા ટાઈપના બાણ છોડે છે. એટલે કે આ ટાઈપની આપણે તામસી બુદ્ધિ આપણે કહી શકીએ કે ટોટલી તમોગુણથી આપણે હતો, કારણ કે એ પણ આપણે કહી શકીએ કે અડધો આંધળો જ હતો. આ રીતે ત્રીજા શ્લોકમાં આપણે જોયું કે દુર્યોધનની પ્રતિક્રિયા કેવી હતી એ યુદ્ધ ભૂમિ ઉપર. હવે આપણે જોઈએ એટલે આપણે આવી રીતે આપણી પ્રતિક્રિયા કે આપણી લાઈફમાં જે આવું કોઈ હોય, આમાંથી એક નાનકડી લર્નિંગ્સ છે કે આવું કોઈ રાગ દ્વેષ ક્રોધ સામેવાળાને ટોન્ટ મારવો, ટીકા કરવી, બ્લેમ કરવો, એવું બધું છે ને આપણે લાઈફમાં ન કરવું જોઈએ, કારણ કે એ બધાથી કોઈ આપણે લાભ નથી મળવાનો, સામેવાળાને આપણે હાનિ જ પહોંચાડીએ છીએ આપણે. તો ધીસ ઇઝ ઓલ્સો સ્મોલ લર્નિંગ. આપણે હવે આપણે જોશું કે આપણે અર્જુનની પ્રક્રિયા થોડું મેગ્નિફાઈ કરેલું છે કે જેથી કરીને આપણે આઈ બોલ મુવમેન્ટ ને બધું આપણને દેખાય રીતે. હવે આપણે જોઈએ કે 19મા શ્લોકમાં ભગવાન શ્રી આપણે શું કહે છે કે આમ આકાશ, સંજય બોલે છે, આમ આકાશ તથા અને પૃથ્વી પર પ્રતિધ્વનિ થતા આ વિભિન્ન ગગનભેદી શંખોના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોને વિદીર્ણ કર્યા. હવે એ ટાઈમમાં શું છે કે જેમ આપણે અત્યારે જાન જાય ને, લગ્ન થવાના હોય ને તો વરઘોડો નીકળતો હોય, જાન જતી હોય તો બધા બેન્ડ બાજા નગારા ને બધું વાગે ને, તો એ ટાઈમમાં શું પણ છે કે આવા મોટા મોટા યુદ્ધ ને બધું થતું ને ત્યારે બી બેન્ડ બાજા નગારા અને શંખનાદ ને બધું થતું અને બધા પોતપોતાના અલગ અલગ શંખો વગાડતા, બધાની એક પેક્યુલારિટી હતી અને બધાની લોકોની બધી વિદ્યા બી હતી કે એવા ટાઈપના અવાજ બી લોકો બધા એવા ટાઈપના નાદ એટલે કે સાઉન્ડ બી લોકો ક્રિએટ કરી શકતા હતા એવા શંખમાંથી. તો અહીંયા છે ને સંજી સરસ રીતે વર્ણવે છે. જ્યારે આગલા શ્લોકમાં આપણે 18મા શ્લોકમાં જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ પંચજની નામનો શંખ વગાડે છે, અર્જુન આપણે દેવદન નામનો શંખ વગાડે છે, યુધિષ્ઠિર અનંત વિજય નામનો શંખ વગાડે છે, ભીમ પૌંડ્ર નામનો શંખ વગાડે છે અને નકુલ અને સહદેવ સુઘોષા અને મણિપુષ્પકા નામનો શંખ વગાડે છે. તો આ બધા શંખના જે નાદ થાય છે ને એ અહીંયા નાદ છે ને ધૃતરાષ્ટ્રને વર્ણવે છે સંજય કે કૌરવોના ધૃતરાષ્ટ્રના પુત્ર એટલે કે કૌરવોના હૃદયોને વિદીર્ણ કરી ગયા. એટલા માટે હું તમને કહેતો હતો કે સંજય જોઈ બી શકતો હતો, સાંભળી બી શકતો હતો અને અનુભવી બી શકતો હતો, કારણ કે જો અનુભવી ન શકતો હોય તો એ ધૃતરાષ્ટ્રને કેવી રીતે કે આટલો સરસ સાઉન્ડ થયો અને એ બધાના કૌરવોના હૃદયનો બી વિદીર્ણ કરી ગયા. આજે જેમ કે મેં તમને કોમેન્ટ્રી એક્ઝામ્પલ આપ્યો હતો, લાઈવ ટેલિકાસ્ટ ચાલે છે ક્રિકેટ મેચનું, આજે તમે કોઈ એવી કોમેન્ટ્રી કોઈ દી સાંભળેલી છે કે કોમેન્ટેટર બોલે કે ફાસ્ટ બોલર આવ્યું અને ફાસ્ટ બોલ નાખ્યો, એની સ્પીડ તો ચાલો આજે બધા મશીન લાગેલા છે એટલે સ્પીડ આવી જાય છે એમાં, પણ ફાસ્ટ બોલ આટલો બધો સ્પીડ થી આવ્યો હતો એટલે કે બેટ્સમેન નું હૃદય કાપવા માંડ્યું, એના પગ ધ્રુજવા માંડ્યા, એવું તમે કોઈ દી સાંભળ્યું છે? એવી કોઈ કોમેન્ટ્રી નહીં સાંભળી હશે. તો અહીંયા તો આપણને એ બધું બી આપણને અર્જુન બી કે છે સાંભળશું આપણે, અને અહીંયા જે શંખનાદ જ્યાં થયા એના બી જે સાઉન્ડ થયા છે, જે નાદ થયા, એ બધા ધૃતરાષ્ટ્રના પુત્રોને હૃદય વિદીર્ણ કરીને એટલે કે આર પાર કરીને નીકળી ગયા. આ રીતે સંજય સરસ મજાનું વર્ણવે છે. હવે આપણે અર્જુનનો જે મેઇન અધ્યાય જેનું નામ છે આપણે અર્જુન વિષાદ્યો. હવે જે અર્જુનનો જે મેઇન વિષાદ હતો એ આપણે શરૂ થાય છે.
એ પણ આપણે આખી યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ કરીએ છીએ. આપણે જોઈ લીધું કે આપણે ધૃતરાષ્ટ્ર રીતે નથી નિરીક્ષણ કરવાનું, કે નથી સાંભળવાનું, અને આપણે દુર્યોધનની જ રીતે બી નથી સાંભળવું, પણ આપણે શું અર્જુનની રીતે આપણે સાંભળવાનું છે. તો આના અર્જુનના જે પ્રશ્નો થશે એ પણ આપણી લાઈફમાં આજની તારીખમાં ઘણા બધા પ્રશ્નો આ બધાના રિલેટેડ જ હોય છે. તો હવે જે અર્જુન એક એક કરીને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, જેનાથી આપણે અર્જુન વિષાદ યોગ શરૂ થાય છે, એ આપણે જાણશું. તો સૌ પ્રથમ આવે છે 28મો શ્લોક. એટલે કે અર્જુને કહ્યું, હે કૃષ્ણ, મારા પોતાના સગા સંબંધીઓને અહીં યુદ્ધ માટે તૈયાર થયેલા અને એકબીજાને મારવાના ઈરાદાથી જોઈ મારા અંગો કાપી રહ્યા છે અને મારું મોં સુકાઈ રહ્યું છે. એટલે હવે અહીંયા અર્જુન છે ને પોતાની કરુણા વ્યક્ત કરે છે. આપણે એની સાથે જોઈએ, એક આપણે રેડમાં આપેલું છે, આપણે 4 રેડ સિગ્નલ મોકલાવે છે ભગવાન શ્રી કૃષ્ણને કે ભાઈ મારે આ યુદ્ધ નથી કરવું. એ રીતે હવે વન બાય વન આપણે કવર કરીએ એ કેવી રીતે છે. તો સૌ પ્રથમ આપણે છે કરુણા. કરુણા એટલે કે દયા. તો એટલે કે પ્રીતિ બંધાય છે, એક ટાઈપની આપણે કહીએ ને કે ભાઈ લાગણી બંધાય છે. તો હવે જયારે અર્જુન જોવે છે કે ભાઈ એ બધાને કેવી રીતે જોવે છે, જેમ કે દુર્યોધને શું જોયું કે ભાઈ દ્રુપદને જોયો, એના પુત્રને જોયો, અને એવી રીતે બધાને લાગણીને લઈને સંબોધિત કરે છે આપણે ગુરુ દ્રોણાચાર્યને. પણ અર્જુને શું જોયું અહીંયા તમારે કે એ બધાના પોતાના સગા સંબંધીઓને જોવે છે, પોતાના લાગતા ઓળખતાને જોવે છે, પોતાના ભાઈઓને જોવે છે, પોતાના ગુરુજનોને જોવે છે, પોતાના પિતાના ભીષ્મ પિતામહને જોવે છે, પોતાના પુત્રોને જોવે છે, પોતાના બનેવીઓને જોવે છે, પોતાના મામાઓને જોવે છે. આ રીતે બધાના પોતાના સગા સંબંધીઓને બધાને વાલા આપણે કહીએ ને ફ્રેન્ડ્સ, વેલ વિશર્સ અને આપણે રિલેટિવ્સ, એ 3 ચીજ આપણા હોય બધા, તો એ બધાને ત્યાં જોવે છે આ રીતે. અને એ જોઈને એના મનમાં શું થાય છે તો કે ભાઈ એનું પોતે કાંપી ઉઠે છે. અરે આ બધા લોકો મારી સામે લડવા આવ્યા છે, અરે આ બધાની સામે મારે લડવાનું, મારા પિતાના જે ભીષ્મ પિતા છે એની સામે મારે લડવાનું. અને એવી રીતે એનું મોં સુકાઈ જાય છે, મોઢામાંથી કઈ સાદ નીકળતો નથી, મોઢામાંથી કઈ શબ્દો નીકળતા નથી. એ રીતે અર્જુન વર્ણવે છે અહીંયા. અને આ જ રીતે આપણે છે ને કે આપણું માઇન્ડમાં એક વિસ્તાર હોય છે. આપણે જેટલા આપણા લાઈફમાં જેટલા કોન્ટેક્ટ બનેલા હોઈએ છીએ, આપણે માનીએ છીએ કે આ જ આપણી દુનિયા છે. પણ હકીકતમાં તો શું છે, દુનિયા તો કેટલી મોટી હોય છે. આપણે જેમ કે આપણે નાનપણથી મોટા થયા હોઈએ, અલગ અલગ કોન્ટેક્ટ આપણા બનતા હોઈએ, કોક કોન્ટેક્ટ જેમ જેમ ટાઈમ પ્રમાણે વયા બી જતા હોય અને કોક કોન્ટેક્ટ આગળ બી વધતા હોય. તો એક પર્ટિક્યુલર સિચ્યુએશન ઉપર આપણે જયારે ઉભા હોઈએ ત્યારે આપણને એવી કોઈ સિચ્યુએશન આવે, જેમ કે સંકટદાયક સિચ્યુએશન, ત્યારે આપણને આ બધા આપણે થોડા ઘણા રિલેટિવ ને બધા યાદ આવે એ ટાઈમમાં. તો એ જ રીતે પણ અર્જુનને અત્યારે થાય છે કે એને બધા અત્યારે પોતાનામાં બધાના આ બધા સગાવાલા પેલા બી હતા ને આજે બી છે એના. તો એ પ્રમાણે કેમ પેલાની યુદ્ધ પેલા બધા સગાવાલા ત્યારે નથી યાદ આવ્યા, અત્યારે બધા એને સગાવાલા ને બધા મિત્રોને આને બધા યાદ આવે છે. અને એનું કરુણા અને દયાથી એ ભરાઈ આવે છે અને એનું મોંમાંથી સાદ બી નીકળતો નથી. હવે બીજું રેડ સિગ્નલ જે અર્જુન મોકલે છે ભગવાન શ્રી કૃષ્ણ, એ જ આપણે જોઈએ કે ભાઈ એને આનંદ કોઈ નથી. હવે એ 31મા શ્લોકમાં આપણે જોઈએ, આ યુદ્ધમાં મારા પોતાના સગા સંબંધીઓને મારવાથી કઈ રીતે સારું થઈ શકે તે હું જાણતો નથી કે ભાઈ બધાને મારીને મને શું બેનિફિટ મળશે, કેવી રીતે સારું ગણાશે. અને હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. હવે આના સંદર્ભમાં છે ને એક આપણે એક્ઝામ્પલ લઈએ. જેમ એને લાગે છે ને કે બધાને મારીને મને શું આનંદ મળશે. જેમ કે માની લો કોઈ નાનું બાળક હોય, નાનું બાળક એની બર્થડે પાર્ટી સેલિબ્રેટ કરતું હોય. હવે બર્થડે પાર્ટી સેલિબ્રેટમાં અચાનક એવું કઈ રાતોરાત એવું કઈ ઘટના બની ગઈ અને માની લો કે ભાઈ લોકઆઉટ ડિક્લેર થઈ ગયું કે કઈ બી થઈ ગયું, તો એ દિવસે એની બર્થડે પાર્ટીમાં કોઈ આવી ન શક્યા. તો હવે નાનું છોકરું શું સેલિબ્રેટ કરી શકવાનું છે એટલી બર્થડે પાર્ટી? એને મજા આવવાની છે, એને આનંદ આવવાનો છે? નથી આવવાનો. એવી જ રીતે અર્જુન અહીંયા કહે છે કે ભાઈ આ બધાને હું મારી લો લડી બી લઉં, એની સામે જીતી બી જાઉં, બધાને મારી બી નાખું, તો પછી મને જે રાજ્ય મળશે એમાંથી મને શું આનંદ મળશે? હું કોની સાથે સેલિબ્રેટ કરીશ, હું કોની સાથે એન્જોય કરીશ? જે ઓલું નાનું છોકરું હોય ને એકલું, કે ભાઈ હું કોની સાથે કેક કાપીશ, કોની સાથે હું મારી ગિફ્ટ શેર કરીશ, કોની સાથે મને રમીશ? એવી રીતે અર્જુન અહીંયા કહે છે કે ભાઈ હું કોની સાથે બધા મને જે રાજ્ય બી મળશે હું કોની સાથે ભોગવીશ? મને મારા બધા જે રિલેટિવ્સ આ તે બધા તો મરી જશે, એને બધાને મેં પોતે જ માર્યા હશે, તો મને સુખ બી નહીં મળે, આનંદ બી નહીં મળે અને મજા બી હું નહીં કરી શકું. આ રીતે એ કહે છે કે ભાઈ મને વિજયનો બી કોઈ આનંદ થશે નહીં. એટલે કે બીજું રેડ સિગ્નલ મોકલે છે. હવે ત્રીજું રેડ સિગ્નલ આપે છે પાપ. એટલે કે 36મા શ્લોકમાં એ કહે છે કે જો એમ આવા આતતાઈઓને મારશું તો અમે પાપમાં જ પડીશું. તેથી જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોને વધ કરીશું તો તે ઉચિત થશે નહીં, બરાબર નહીં થાય. હે લક્ષ્મીપતિ કૃષ્ણ, આનાથી અમને શું લાભ થવાનો? ફરીથી પાછો લાભ કહે છે. અને અમારા જ કુટુંબીજનોને મારીને અમે કેવી રીતે સુખી થશું?
એટલે કે એ જ રીતે પેલા તો સુખ અને આનંદનું પણ કીધું, એ પણ આમાં ડિસ્ક્રાઇબ કરે છે ને સાથે સાથે એડ કરે છે કે અમે પાપમાં પડીશું, જેમ અહીંયા કહે છે એ પ્રમાણે. તો હવે અહીંયા એને લાગે છે કે ભાઈ મારી જેમ કે મારા સામે ગુરુ છે, ગુરુ દ્રોણાચાર્ય, હવે ગુરુની હત્યા કરે તો ડેફિનેટલી પાપ લાગે. આની પણ સાથે બ્રાહ્મણની બી હત્યા, ગુરુની બી હત્યા, તો પાપ લાગે. પોતાના પિતાના ભીષ્મ પિતામાં જેની ગોદીમાં એ રમેલો છે નાનપણથી, એની હત્યા કરે તો એ પણ એને પાપ જેવું લાગે છે કે આ બધાને મારીને હું પાપ કરવા જઈ રહ્યો છું. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણને ઈ કહે છે. અને પછી ચોથી આપણે રેડ સિગ્નલ કહે છે કે કૌટુંબિક પરંપરાઓ. હવે 39મા શ્લોકથી લઈને 45મા શ્લોક સુધી અર્જુન છે ને ભગવાન શ્રી કૃષ્ણની સામે કૌટુંબિક પરંપરાનું છે ને બહુ મોટું એક ક્રિએટેડ આપણે ઇમેજિનેશન એટલે કાલ્પનિક ચિત્રણ આખું ઊભું કરે છે. તો પેલા આપણે શોર્ટમાં જોઈ લઈએ. એક શ્લોક આપણે એ રીતે છે કે જે લોકો પાપ કર્મોથી કુલ પરંપરાનો નાશ કરે છે અને એ રીતે અવંચિત સંતતિને જન્મ આપે છે, તેમના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિક કાર્ય તથા પારિવારિક કલ્યાણ કાર્ય વિનિષ્ટ થઈ જાય છે. હવે આ અર્જુન કેવી રીતે વિચારે છે અને કેવી રીતે આખી કાલ્પનિક સિચ્યુએશન ઊભી કરે છે 39 થી લઈને 45મા શ્લોકમાં, એ આપણે સંક્ષિપ્તમાં સમજી લઈએ. ત્યારે મહાભારતનું જે યુદ્ધ હતું એવું મનાતું હતું કે 18 અક્ષોણીની સેના એટલે કે લગભગ 18 લાખને સૈનિકોને બધાને રિપ્રેઝેન્ટ કરતી હતી, અને સૈનિકોની ઉપરાંત જે ઘોડા, હાથી આ જે બધા હોય એ બી હતા. અને એ બધા સેનામાં છે ને બધા મેલ મેમ્બર હતા, એટલે કે બધા જેન્ટ્સ મેમ્બર હતા. હવે અર્જુન વિચારે છે કે બધા અહીંયા યુદ્ધ માટે એકત્રિત થયેલા છે અને બધા માની લો એ મરી જશે, તો એના ઘરમાં જે બધા બાળકો જે છે, નાના વયના, પુખ્ત વયના નથી, અને સ્ત્રીઓ જે છે, એમની માતાઓ છે, એમની પત્નીઓ છે, એમના બાળકો છે, એમની બહેનો છે, અને પ્લસ એમના વયોવૃદ્ધ માતા પિતાઓ બધા જે છે, એ બધાની કાળજી કોણ રાખશે? એ લોકોનું ભરણ પોષણ કોણ કરશે? એ લોકોનું ગુજરાન કેવી રીતે ચાલશે જો અહીંયા બધા યોદ્ધાઓ લોકો મરી જશે, એટલે જેન્ટ્સ મેમ્બર લોકો મરી જશે? એટલે કે ત્યાંથી શરૂઆત કરી છે 39મા શ્લોકથી. એટલે કે આવી રીતે પરંપરા, આવી રીતે સ્થિતિ સર્જાશે કે એ લોકોની કાળજી કોણ રાખશે. પછી હજી ઓર આગળ વિચારે છે કે માની લો ગુજરાન ચલાવવા માટે, પોતાની આજીવિકી રળવા માટે હોઈ શકે કોઈ આવીને કોઈ સ્ત્રીઓનો ગેરલાભ ઉપાડે, અથવા તો સ્ત્રીઓનું શોષણ થાય, અથવા તો સ્ત્રીઓ બી સામેથી કોઈ એવા વ્યવસાયમાં કે જે થાય કે જેથી કરીને એના બાળકોની બધાની તો કાળજી રાખી શકે. એટલે કે એ વિચારે છે કે પછી સ્ત્રીઓ દૂષિત થશે. બીજા શ્લોકમાં એ રીતે વર્ણવે છે. હજી ઓર એને આગળ કહે છે કે માની લો જો સ્ત્રીઓ દૂષિત થશે તો વર્ણશંકર પ્રજા પેદા થશે, એટલે કે અવાંછિત પ્રજા પેદા થશે. એટલે કે બાળકોની બધા જે અલગ અલગ કૃત્રિમ પ્રક્રિયા દ્વારા આપ સમજી શકો છો કેવી રીતે થાય ને બધું. અને જે ઓલરેડી બાળકો જે છે એ લોકોને પણ સંસ્કાર નહીં મળે, કારણ કે એ લોકોની પણ માતાઓને બધા જે દૂષિત થઈ જાય તો એ લોકોને પણ સંસ્કાર કોણ આપે? એટલે એ પણ વર્ણશંકર પ્રજા થઈ ગઈ, અને પ્લસ બીજી નવી વર્ણશંકર પ્રજા પેદા થઈ. એટલે કે પછી હજી આગળના શ્લોકમાં કહે છે કે હવે આવી રીતે જો વર્ણશંકર પ્રજાની ઉત્પત્તિ ઓર ને ઓર વધશે તો આપણી જે કુલ પરંપરા ચાલે છે, એટલે કે આપણા પૂર્વજોને બધાને પિંડદાન ને બધું કોણ કરશે, અને એ કેવી રીતે થશે? અને એ રીતે પછી કહે છે કે આ રીતે કુલ પરંપરા જે છે, આપણે જે કૌટુંબિક પરંપરા છે નાશ પામશે. અને જો એ નાશ પામશે તો આપણા પિતૃજોને પણ સદગતિ નહીં થાય, એ લોકોની પણ દુર્ગતિ થશે. એટલે કે આખું એક કાલ્પનિક ચિત્ર બહુ સરસ રીતે એ વર્ણવે છે 39 થી લઈને 45મા શ્લોકમાં, અને ભગવાન શ્રી કૃષ્ણને સમજાવવાની કોશિશ કરે છે. એટલે કે આ 4 રેડ સિગ્નલ મોકલે છે. હવે આ 4 રેડ સિગ્નલના પ્રભાવ રૂપે શું થાય છે? ફળ સ્વરૂપે કે ભાઈ પેલા આપણે કરુણા જોઈએ, આપણે પછી કોઈને આનંદ નથી પ્રમાણે છે, પછી પાપની અનુભૂતિ એને લાગે છે, કૌટુંબિક પરંપરા આવી રીતે વર્ણવે છે, અને આ બધાના કારણે એના મનમાં અનિર્ણય અથવા તો કન્ફ્યુઝન અને ડાઉટ થાય છે કે હવે મારે યુદ્ધ કરવું કે ન કરવું, અને કરવું તો શું કામે કરવું? પોતે તો પોતાનો નિર્ણય બનાવી લીધેલો છે, અને રથના પાછલા પાટલી ઉપર જઈને બેસી થઈ ગયો છે, બાણ વીર હાથમાંથી છૂટી ગયો છે, કાયા જલવા માંડી છે, આંખમાંથી અશ્રુ વહેવા માંડ્યા છે, જે આપ અહીંયા જોઈ શકો છો. અને પોતે એ પ્રમાણે બધું વર્ણવે છે કે મારું મોં સુકાઈ રહ્યું છે, હું કાપી રહ્યો છું, મારાથી વધારે અહીંયા ઊભું રહેવાશે નહીં, અને આ રીતે હું નિર્ણય કરું છું કે મારે યુદ્ધ નથી લડવું, અને એ પોતે ડિસિઝન નથી લઈ શકતો. હવે આ રીતે અર્જુન પદે પૂરું થાય છે આપણે મોરલેસ પહેલો અધ્યાય. એટલે કે બધા શ્લોક આપણે કવર કરી લીધા ઓલમોસ્ટ. જે મેઇન આપણે સારાંશ રૂપે આપણે જે કવર કરવાનું છે, આપણું જે મેઇન લક્ષ્ય જે છે આપણે આ લેવલ 1માં. હવે ડેફિનેટલી લેવલ 2 અને બધામાં આપણે જયારે જોઈન કરશું તો આનાથી એડવાન્સ લેવલ બી થશે. હવે જયારે યુદ્ધ તો થવાનું હતું અને યુદ્ધ થાય છે બી. હવે યુદ્ધમાં પાંડવો બી જીતા છે એ પણ આપણે જાણીએ છીએ. પણ હવે એ યુદ્ધનું એક આપણે ભગવદ્ ગીતામાંથી જે નવું કારણ બનાવેલા છે એ આપણે સંક્ષિપ્તમાં કવર કરી લઈએ કે શું કામે પાંડવ જીતે છે આપણે.
ટાઈમ થઈ ગયો છે, પણ સોરી, હજી 1-2 મિનિટ બાકી છે. હું આને સંક્ષિપ્તમાં જ કવર કરી લઈશ કે આપણે 9 કારણ અહીંયા આપણે છે. સૌ પ્રથમ આપણે આવે છે કે ભાઈ ધર્મક્ષેત્ર. જેમ આપણે ઓલરેડી જાણી ગયા કે ભાઈ આ ધર્મક્ષેત્ર હતું, શું કામે હતું, અને પાંડવ અને કૌરવ વચ્ચે થઈ રહ્યું હતું. અને પાંડવ ધર્મને રિપ્રેઝેન્ટ કરે છે અને કૌરવ લોકો અધર્મને રિપ્રેઝેન્ટ કરે છે. અને દૈવી રથ, એટલે કે દૈવી રથ આપણે જોઈ શકીએ છીએ, આપણે અગ્નિદેવની દેન હતી. અગ્નિદેવને વરદાન રૂપે અર્જુનને આપેલો હતો, જેને આપણે અગ્નિરથ, દૈવી રથ તરીકે અગ્નિરથ બી કહેવાય છે. અને આ જે 4 ઘોડા હતા, એ ચારેય ઘોડા પણ ભગવાન શ્રી કૃષ્ણના ઘોડા હતા. આ ચારેય ઘોડાના બી નામ હતા, મને અત્યારે નામ યાદ નથી. એ ચારેય ઘોડાના શું નામ હતા, સોરી, માફ કરજો એના માટે. તો આ રીતે પછી જોઈ લેશું ચેટબોક્સ. હા, તો આ જે દૈવી રથ જે હતો, એ પણ આપણે આજની તારીખમાં આપણે કહી શકીએ કે ક્યાંક આપણે જે હોય ને કે ભાઈ મિસાઇલ લોન્ચર ને એવી ટાઈપનું, એટલો પાવરફુલ આ બધા રથ હતા કે ગમે તેટલી સ્પીડમાં જઈ શકે, ગમે તે બાજુએ જઈ શકે, કોઈ એને રોકી ન શકે, એવી ટાઈપના બધા દૈવી રથ હતા. એટલા માટે એને દૈવી રથ કહેવાય છે. અને ડેફિનેટલી અગ્નિદેવે ભગવાન અર્જુનને આપણે વરદાન રૂપે આપેલો હતો. પછી આપણે કપી ધ્વજા, અહીંયા ધ્વજામાં આપણે જોઈ શકો છો, આપણે હનુમાનજીનો ફોટો છે. તો હનુમાનજી ભગવાન શ્રી રામના બહુ મોટા ભક્ત હતા, અને ભગવાન શ્રી રામ બી ભગવાન શ્રી કૃષ્ણના જ એક અવતાર હતા. તો એમણે દાસ તરીકે એમણે ભગવાન શ્રી રામની સાથે એમના યુદ્ધ લડવામાં એમને સહાય કરેલી હતી રાવણની સામે. અને એના સહાય દ્વારા બી આપણે રામ ભગવાન આપણે રાવણ ઉપર, એટલે કે અધર્મ ઉપર વિજય પ્રાપ્ત કરેલો હતો. તો એમના ધ્વજ તલે અર્જુન બી આશીર્વાદ રૂપે આ રથમાં બેઠેલો હતો, એટલે કે કપી ધ્વજા અહીંયા રાખેલો છે. પછી શંખનાદ, શંખનાદનું પણ આપણે ઇમ્પોર્ટન્સ સરસ રીતે જોઈ ગયા કે અલગ અલગ લોકો અલગ અલગ શંખનાદ જે વગાડે છે, તો સામેના લોકો બધાના હૃદયને વિદીર્ણ કરીને જાય છે, એટલે કે બધાના ઓલરેડી હૃદયમાં ઓલરેડી પાર થઈ જાય, આર પાર થઈ જાય છે. અને બધા લોકો ત્યારે પણ ભયભીત થઈ જાય છે, કારણ કે જે લોકો ખોટા હતા એ જ ભયભીત થાય છે. કારણ કે ભીષ્મએ પણ સિંહની ગર્જના વાળો શંખનાદ કરેલો હતો, પણ પાંડવના લોકો ઉપર કોઈ કાંઈ અસર થતી નથી. ત્યારે આ લોકો શંખનાદ કરે છે, જેમ કોઈ ને કોઈ સાચો એકદમ પાવરફુલ માણસ આવીને ઉભો રહીએ તો કેવા બધા જે ખોટા લોકો એ બધા ભાગદોડ કરવા માંડે. આજે જેમ ઘણી જગ્યાએ પોલિટિકલ સિસ્ટમમાં બી એવું થાય છે, એક માણસ કેટલો તટસ્થ થઈને બધા સામે લડતો હોય છે, અને એની સામે બધા જે ખોટા જે છે અને જે ઓલા જે છે બધા એકજૂથ થઈને એને હટાવવા માટે લડે છે. આવી જ રીતે એ ટાઈમમાં બી એવું જ થયું હતું કે એક આપણે જે પાવરફુલ ભગવાન શ્રી કૃષ્ણ જે હતા, એની સામે બધા જે આપણે શંખનાદ બધા થાય છે, સામે જે બધા ખોટા લોકો હતા બધા ભાગદોડ કરે છે, અને એ લોકોના હૃદયને વિદીર્ણ થાય છે. અને આજે ગાંડીવ, એટલે કે અર્જુનના હાથમાં જે ગાંડીવ જે હતું, એટલે કે આપણે ઇન્દ્ર ભગવાનનું વરદાન રૂપે અર્જુનને આપેલું હતું ગાંડીવ. અને આને પણ આપણે આજની તારીખમાં આપણે કમ્પેર કરી શકીએ, જે મોટા મોટા મિસાઇલ લોન્ચર ને બોમ્બર રોકેટ લોન્ચર હોય ને, આમાં પણ એટલા બધા શસ્ત્રો બધા નીકળતા, અગ્નિ અસ્ત્ર, વાયુ અસ્ત્ર, આ તે બધા. અને ઘણા બધા એની અર્જુન પાસે દિવ્યાસ્ત્ર બી હતા, ઇન્ક્લુડિંગ પશુપાસ્ત્ર હતું, અને સાથે સાથે બ્રહ્માસ્ત્ર બી એની સાથે હતું. એટલે કે બધા દિવ્ય અસ્ત્રો સાથે સુસજ્જિત હતો. હાલાકી દિવ્ય અસ્ત્રોનો ઉપયોગ નથી કરતો એમાં. પછી ત્યક્ત જીવિતા, ત્યક્ત જીવિતા જો કે બહુ નાનું કારણ છે, તેમ છતાં બી આપણે લઈ લઈએ, કારણ કે આમાંથી આપણે નાની લર્નિંગ બી લેવાની છે. જ્યારે 9મા અને 10મા શ્લોકમાં દુર્યોધન કહે છે કે તમે જોવો છો કે આ લોકો બધા મારી માટે મરવા રેડી છે. અને હજી એ શ્લોકમાં એ શું કહે છે કે ભાઈ મારી સેના એવી છે જે હારવાને લાયક નથી, અને સામેવાળાની સેના એવી છે જે જીતવાને લાયક છે. એટલે કે પોતાની સાથે કેવો વર્ડ એટ્રેક કરે છે, તો કે હારવાનો, અને સામેવાળા સાથે કેવો વર્ડ જોડે છે, તો કે જીતવાનો. અને પ્લસ પાછું શું કહે છે 9મા શ્લોકમાં કે ભાઈ આ લોકો બધા મારા માટે મરવા રેડી છે. અરે ભાઈ બધા તારા યોદ્ધા મરી જશે તો જીતીશ ક્યાંથી? તને શું ફાયદો થવાનો છે? કઈ નહીં થાય એ પ્રમાણે. એટલે કે આપણે જેમ આપણે કહીએ ને કે આપણે ન બોલવાનું ઘણી વાર બોલી જઈએ છીએ. એટલે બહુ સ્મોલ લર્નિંગ છે, આ બહુ નાનું રીઝન છે આમ તો, પણ આપણે પણ આપણી લાઈફમાં એવું કરી શકીએ કે ભાઈ આપણે છે ને ન બોલવાનું ન બોલવું જોઈએ. આપણે જેમ આપણે નાનકડો દાખલો આપું કે માની લો એક છોકરો પાર્કમાં રમવા જાય છે, તો એની મમ્મીને કહે છે મમ્મી હું પાર્કમાં રમવા જાઉં છું. તો ઓલો છોકરો તારા માં શું કે, હા બેટા રમવા જા, ખ્યાલ રાખજે, પડતો નહીં, પગ નહીં ભાંગતો, હાથ પગ નહીં તોડતો. અરે ભાઈ આ બધું બોલવાની શું જરૂર છે? રમવા જા, આનંદ કરીને આવો, બસ પતી ગયું. પડતો નહીં, પગ નહીં ભાંગતો, હાથ પગ નહીં તોડતો, આ બધું બોલવાની શું જરૂર? એટલે કે આપણે જે લાઈફમાં એવું જે નો ચાહતા હોય એની આપણે બોલવું ન જોઈએ. જેમ દુર્યોધન બોલે છે એ પ્રમાણે આ રીતે આપણે છે, પણ ધેટ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. અને મોક્ષદા એકાદશી ડેફિનેટલી આજે દિવસે ભગવત યુદ્ધ આરંભ થયું હતું એ દિવસનો મોક્ષદા એકાદશી, એટલે ઓસ્પિશિયસ ડે, આપણે એકાદશી ઓસ્પિશિયસ ડે કહેવાય છે આપણે. એટલે કે એ દિવસે આપણે ભગવદ ગીતાને આપણે ગીતા જયંતિ તરીકે બી આને આપણે ઉજવીએ છીએ. અને આ દિવસે આપણે, કારણ કે ગીતાનું ઉદ્ભવ થયું હતું આપણે, એટલે કે સારા દિવસે સારા લોકોને જ હંમેશા સાથ આપે.
અને ભાગ્ય લક્ષ્મી એટલે કે ફોર્ચ્યુન, એટલે કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ હોય ત્યાં બધું રહેવાનું છે, જે સંજય લાસ્ટમાં જઈને 74, 75, 76 શ્લોકમાં ડિસ્ક્રાઇબ કરશે 18મા અધ્યાયમાં, કે જ્યાં ભાગ્ય લક્ષ્મી અને જે શ્રી છે ત્યાં જ વિજય ને બધું છે. એટલે કે ઇનડાયરેક્ટલી એ બધો મેસેજ બી આપી દે છે ધૃતરાષ્ટ્રને કે ભાઈ તારી વિજય તો થવાની જ નથી. અને લાસ્ટમાં જેમ કે ઋષિકેશ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યાં હોય ત્યાં જ બધું છે, આપણે ત્યાં શ્રી છે, વિજય છે ને. તો એક નવું સ્મોલ રીઝન જે છે આપણે બધા, કે જેથી કરીને પાંડવોનો વિજય થયો હતો. તો આ રીતે આપણો પહેલો અધ્યાય અહીંયા પૂરો થાય છે. તો હવે જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ પ્રભુ, કેતન પારેખ પ્રભુ. ઘણા બધા ચેટ બોક્સમાં મેસેજ છે કે અમારો દિવસ શુભ થઈ ગયો અને મોર્નિંગ્સ આર બ્લેસ્ડ ટુ હેવ અ ડે લાઈક ધીસ, ક્લાસ લાઈક ધીસ. તો આપનો ખૂબ ખૂબ આભાર. તમે ખૂબ જ સરળ ભાષામાં અમને બધાને ચેપ્ટર 1 નું જ્ઞાન આપ્યું. ને ઘણા બધા આમાંથી એક ગઈકાલે આપણે મેં તમારા બધા પોઈન્ટ નોટ કરેલા છે બ્રેકઆઉટ સેશનના, એટલે આમાંથી ઘણા બધા લોકોને અલગ અલગ ઈચ્છા હતી, બધાને તો અત્યારે હું કવર નહીં કરી શકું. પણ જેમ કે રવિ દોશી પ્રભુ છે, તો એમણે કહ્યું હતું કે મને સંસ્કૃતના ઉચ્ચારણ સાથેના શ્લોક શીખવા છે. પછી ચિંતન જોશી પ્રભુ છે, 5મી વખત અટેન્ડ કરી રહ્યા છે. એ સિવાય પણ ઘણા બધા લોકોનું છે આધ્યાત્મના માર્ગ ઉપર આગળ વધવું. તો આ તમે જોઈ શકો છો કે હજી તો ડે 1 છે અને તમારા ઘણા બધા જે તમારા એક્સપેક્ટેશન હતા કે શું તમારા કોર્સમાંથી કરવું છે, એ તમે જોઈ શકો છો કે અહીંયા કવર થતું જાય છે. શ્લોક પઠન માટે જેમને ઇન્ટરેસ્ટ હોય, મતલબ કે શ્લોક સાંભળવા હોય, તો એ લોકો થોડા વહેલા 5:30 વાગે જોડાઈ શકે છે. તો ત્યારે બધા શ્લોક આપણે કવર કરી લેતા હોઈએ છીએ. જિગ્નેશ પ્રભુ આપણી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ કોશિયા પ્રભુ, હરે કૃષ્ણ પ્રભુજી. યસ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ એવરીવન, હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ કેતન પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પાર્થ પ્રભુ જી. સો હા, પુલકિત ઠક્કર પ્રભુ લખે છે, કેન વી હેવ મટીરિયલ સ્લાઇડ્સ સ્ટડી કોર્સ? યસ, તમને મળી જશે, ગ્રુપમાં શેર થશે તમારી સાથે. સો નાઉ વી આર ઓપન ફોર ક્વેશ્ચન્સ. તમે હેન્ડ રેઝ કરીને ક્વેશ્ચન પૂછી શકો છો. ધ્યાને લઈને લગતા કોઈ હોય તો આપણે વારાફરતી બધા અનમ્યુટ કરીને બોલશું અને કેતન પ્રભુ છે આપણને એનું ગાઈડન્સ આપશે. એ સિવાય જેને ક્વિઝ અને ટેકનિકલ સવાલ કોઈ હોય, કોઈ બીજી હોય, તો એ લોકો પણ રોકાઈ શકે છે. એમના સવાલના પણ જવાબ આપણે કવર કરી લેશું. જે લોકો બીજી બેચીસ છે, બાળકો માટેની બેચીસ છે, તો સવારે 6 વાગે, સાંજે 7 વાગે અને રાતે 9 વાગે 3 બેચીસ હોય છે. તો તેજસ પ્રભુ એની લિંક પણ જરા શેર કરી દેજો ને, t.ly/ગીતા વાળી લિંક. તો એમાં સાઇન અપ કરી શકે છે. અમારા બધા એડમિન્સના ફોન નંબર તમારી પાસે છે વોટ્સએપ ગ્રુપમાં, તો કોઈ એડમિનનો પણ સંપર્ક કરી શકો છો. યસ, વી વિલ ટેક ક્વેશ્ચન્સ નાઉ. સતીશ પટેલ પ્રભુજી, આપ અનમ્યુટ કરીને બોલી શકો છો. સતીશ પટેલ પ્રભુનો હેન્ડ રેઝ. હરે કૃષ્ણ. હાજી સતીશ. સર, ભગવદ ગીતા ગુજરાતીમાં જોઈતી હોય તો કઈ રીતે? આ જે કોપી છે ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ, યથારૂપ, હા, એની લિંક છે ને આપણે તેજસ પ્રભુને રિક્વેસ્ટ કરીશ, અહીંયા ચેટ બોક્સમાં પણ મોકલી દે અને વોટ્સએપ ગ્રુપમાં પણ આપે. તો આ તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. આપ કયા સિટીમાં રહો છો પ્રભુ? નવસારી, ગુજરાત. બરાબર, નવસારીનો મને એક્ઝેક્ટ આઈડિયા નથી, પણ અધરવાઇઝ નજીકના ઇસ્કોન મંદિરમાં પણ મળી શકે. અને ઓનલાઈન આપણી લિંક છે ઇસ્કોન બેંગલુરુ, એના ઉપર તમે ઓર્ડર કરી અને ઘરે બેઠા મંગાવી શકો છો. ઓકે સર. જી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મનીષા તેજવાની માતાજીનો હેન્ડ રેઝ છે. પ્રશ્નોત્તરી શરૂ થાય ને પહેલા હું એક સૂચન કરવા માંગુ છું. પ્રશ્નોત્તરીથી મને યાદ આવે છે કે આપણે રિપીટર ભક્તો જે છે અહીંયા, સૌ પ્રથમ હું નામ લઈશ આપણા મહેશ પ્રભુજીનું. મહેશ પ્રભુજી લગભગ જુલાઈ મહિનાથી આપણે કન્ટિન્યુઅસલી દરેક બેચમાં જોડાયેલા છે અને અમે લોકોએ એમને અર્જુનનું બિરુદ આપેલું છે. કારણ કે મહેશ પ્રભુજી એટલા સરસ પ્રશ્ન પૂછે છે અને એમનું પણ જ્ઞાન બહુ સરસ મજાનું છે અને તે બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ છું. અને એના માટે ખાસ ધન્યવાદ એટલા માટે બીજી વાર કહું છું કે ભાઈ એ એટલા સરસ પ્રશ્ન પૂછે છે અને પ્રશ્ન પૂછવા પાછળનો હેતુ જે હોય છે ને, એ બહુ સરસ હેતુ છે. જે એમણે એકવાર કીધેલું કે જે બાકી બધા ભક્તોને છે ને બેનિફિટ થાય, બાકી બધા ભક્તોને છે ને લાભ મળે. કારણ કે પ્રશ્ન પૂછવો છે ને, ઘણા લોકો છે ને બહુ સંકોચ, ડરતા હોય કે સંકોચતા હોય, પ્રશ્ન પૂછવો કે ન પૂછવો, કેવી રીતે પૂછવો. તો છે ને મહેશ પ્રભુજી પ્રશ્ન પૂછતા અને એ બાકી બધાને છે ને એ સંબોધિત તરીકે પૂછતા અને એના વતી પૂછતા, એટલે કે જેથી કરીને બાકી બધા ભક્તોને પણ એનો સરસ લાભ થતો. અને એવી જ રીતે બીજા આપણે જે છે ભક્ત કે ભાઈ રાજેન્દ્ર પ્રભુજી બી લગભગ એમણે લખેલું ચેટ બોક્સમાં અત્યારે 5મી વાર જોડાયેલા છે.
એવી જ રીતે જિજ્ઞેશ પ્રભુજી બી મને ખ્યાલ છે લગભગ 4 થી 5 વાર ઓલરેડી કોર્સ કરેલો છે. અને સાથે સાથે આપણે જયશ્રી માતાજી છે, દીપ્તિ માતાજી છે અને તેજસ પ્રભુજી તો નો ડાઉટ એમણે એડમિન તરીકે જુલાઈ મહિનાથી લઈને અત્યાર સુધી બહુ સરસ મજાની સેવા આપેલી છે. અને સાથે અત્યારે જે પાર્થ પ્રભુજી મળેલા છે એડમિન તરીકે, તો હું તો કહીશ કે જેમ સોનામાં સુગંધ પડી ને એવી રીતે થયું. મારું કામ છે ને બહુ સરળ થઈ ગયું છે, કારણ કે મને છે એ તો થોડું ઘણું આમ ઓલું થાય કે મારા જે બધા ભક્તો ને બધા રિપીટર આવી જાય તો મને એક જાતનું અલગ ટાઈપનું મનોબળ મળે. અને આટલા સરસ મજાના જો એડમિન મારી સાથે જોડાઈ જાય તો પણ મારું એક જોશ અલગ ટાઈપનું એક જોશ મારામાં કેળવાઈ જાય છે. અને ડેફિનેટલી સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા છે કે એમની કૃપાથી અને આપ સૌનું બળથી હું આ ક્લાસ સરસ રીતે કરી રહ્યો છું. કારણ કે એવું કોઈ નથી કે મારી સામે કોઈ આમ રેડીમેડ સ્ક્રિપ્ટ લખેલું હોય કે ગોખેલું જ્ઞાન હોય. હું તો એમ જ માનું છું કે ભગવાન શ્રી કૃષ્ણ મને જ્ઞાન આપી રહ્યા છે અને એમની જ વાંચા અને એમની જ શબ્દો હું આપની સામે રજૂઆત કરું છું, નહીં કે કઈ ગોખેલું કે કઈ રટણપટ્ટી કરેલું નથી. તો આ રીતે એમને પણ કૃપા છે અને આપ સૌને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને ડેફિનેટલી સાથે અભિનંદન બી છે. તો હવે પ્લીઝ આપ પ્રશ્ન પૂછી શકો છો. ધન્યવાદ છે મહેશ પ્રભુજી. યસ પ્રભુજી. મહેશ કાપડિયા પ્રભુ, તમારો રોલ અર્જુન જેવો છે, હે ને? આમ તો આપણને એમ છે કે અર્જુનજી છે એ પૂછે છે, પણ અર્જુનજી ને એક નિમિત્ત છે, એ બાને આપણા બધા જે પ્રશ્નો છે એનું સમાધાન કૃષ્ણ ભગવાન આપી રહ્યા છે. સો થેન્ક યુ મહેશ કાપડિયા પ્રભુ ફોર જોઈનિંગ વિથ અસ. ખૂબ ખૂબ ધન્યવાદ. હું બહુ નાનો માણસ છું. અરે પ્રભુજી, બહુ બધા આપણે નાના છીએ પણ કૃષ્ણ ભક્તિમાં આપણે બધા મોટા થઈ જઈએ છીએ, બરાબર ને? યસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ જય પ્રભુજી. મનીષા તેજવાની માતાજી, આપ અનમ્યુટ કરીને બોલી શકો છો, આપનો હેન્ડ રેસ છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. Today I ordered for the book and I got the email from your that ISKCON Mandir, so I'm very happy about it. હરી બોલ. And one thing is that કે આપણે જે મેં કાલે ક્વિઝ ના આન્સર તો આપ્યા હતા, બટ મને આઈડિયા નથી આવતી કે અમારું રજીસ્ટર છે કે નહીં. So please confirm કરી આપશો તમે? હા, શ્યોર. તેજસ મેવાડા પ્રભુ છે ને, હી વિલ હેલ્પ યુ. તમે એમને છે ને વોટ્સએપ પર એમનો નંબર, તેજસ પ્રભુ તમારો નંબર અહીંયા શેર કરી દેજો. પ્રભુજી, મેં વોટ્સએપ ગ્રુપમાં આપણા બધાના નંબર નાખ્યા છે અને એક આખો વિડીયો મૂકી દીધો છે કે હાઉ ટુ રજીસ્ટર ઇન લર્ન ડેસ્ક. એના માટે દરેક ભક્તોને વિનંતી છે કે આપ સૌ વોટ્સએપ ગ્રુપ જુઓ અને આપણું એડમિન ગ્રુપમાં પણ મૂકેલું છે વિડીયો, એટલે બીજા ગ્રુપમાં બી શેર થઈ શકે. રાઈટ, શ્યોર. થેન્ક યુ વેરી મચ પ્રભુજી. સો જે લોકોને ક્વિઝ ને લઈને કંઈ પણ ઇશ્યુ હોય તો તેજસ મેવાડા પ્રભુ છે, હી વિલ ગાઈડ યુ ફર્ધર. તો તમે એમની હેલ્પ લઈ શકો છો. થેન્ક યુ પ્રભુ. યસ, વી હેવ બીના કાથરેચા માતાજી, આપ અનમ્યુટ કરીને બોલી શકો છો. મારે રજીસ્ટ્રેશન નથી થતું. અચ્છા, રજીસ્ટ્રેશન તો વાંધો નહીં. તેજસ મેવાડા પ્રભુનો તમે સંપર્ક કરો, અથવા તો અત્યારે રોકાવ તો અત્યારે જ આપણે ઓનલાઈન જ પૂરું કરી નાખીએ. તમારું રજીસ્ટ્રેશન કરીને જ આપણે ક્લાસ પૂરો કરશું. તમે જસ્ટ થોડા 2 મિનિટ સ્ટેન્ડ બાય રહો, આપણે બધા ક્વેશ્ચન કવર કરીએ. યસ, જિજ્ઞા ગુજરાતી માતાજી, આપ અનમ્યુટ કરીને બોલી શકો છો. મેં કાલે વાત કરેલી મારા દીકરા માટે રજીસ્ટ્રેશન કરાવવાની, પણ એનું ઓક્ટોબર મહિનામાં રજીસ્ટ્રેશન થયેલું બતાવ્યું. ઓકે માતાજી, હું છે ને મારો નંબર તમારી સાથે અહીં શેર કરું છું નીચે, તો તમે જરા મને વોટ્સએપમાં મેસેજ કરજો, તો આઈ વિલ શેર ધ એક્ઝેક્ટ લિંક અને વી વિલ ચેક કે કઈ રીતે ઓક્ટોબરમાં. આમ તો ન થવું જોઈએ, બટ વી વિલ ચેક શું પ્રોબ્લેમ છે, બરાબર ને? તમે મારો નંબર મેં અહીંયા શેર કર્યો છે, આપ મને જરા. અને શું એજ છે આપના કિડની, મતલબ એમની ઉંમર? 8 વર્ષ. ઓકે ઓકે, ફાઇન, નોટ અ પ્રોબ્લેમ. તમે મને મેસેજ ડ્રોપ કરો, હું તમારો કોન્ટેક્ટ કરું છું. જી. યસ, મહેશ કાપડિયા પ્રભુ, આપનો હેન્ડ રેસ છે, પ્લીઝ અનમ્યુટ કરીને બોલી શકો છો. પ્રભુજી, અર્જુન આરૂઢ થયેલો છે રથ ઉપર, ત્યારે વર્ણન જે કર્યું પ્રભુજીએ કે ધર્મક્ષેત્ર, દેવી રથ, કપિધ્વજ બધું છે, એમાં લખ્યું છે હરિકેશા, એટલે વાળનું વર્ણન છે કે શું છે? હરિકેશા એટલે શું છે? ઋષિકેશ છે એકચ્યુઅલી. હાજી, ઋષિકેશ છે. યસ પ્રભુજી, ઋષિકેશ ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં પ્રભુજી. ઋષિકેશ એટલે ઋષિકેશ. કૃષ્ણ ભગવાનના ઘણા બધા નામ આવશે, એમાંનું એક નામ છે ઋષિકેશ. અને જે આપણો જે 4 ઘોડાવાળી 4 અશ્વવાળી વાત હતી, તો આપણી સાથે કેવા સરસ મજાના ભક્તો જોડાયેલા છે. જય ચોટાઈ છે, એમણે લખેલું છે, નામ આપ્યા છે શૈવ્ય, સુગ્રીવ, મેઘપુષ્પ અને બલાહક. આ જે દેવી રથ જે હતો, જે મળ્યો હતો એમને, એના 4 અશ્વના નામ પણ લખ્યા છે. હરિબોલ, ખૂબ સરસ. થેન્ક યુ જયતી ચોટાઈ.
ધન્યવાદ. ધન્યવાદ માતાજી. મને 3 નામ યાદ હતા, ચોથું યાદ નહોતું એટલે હું નહોતો બોલ્યો ત્યારે, એટલે મેં કીધું કે મારે 4 નામ યાદ નથી. ધન્યવાદ માતાજી. આવા શુદ્ધ ભક્તો મળે એટલે આપણી સવાર પણ સુધરી જાય. ઓકે, યસ, હિના માતાજી આપનો હેન્ડ રેસ છે, આપ અનમ્યુટ કરીને બોલી શકો છો. કેતન પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. આપ બી રિપીટ છો, ખૂબ ખૂબ ધન્યવાદ. થર્ડ ટાઈમ. ઓકે. પ્રભુજી, મારે તમને ક્વેશ્ચન કરવો છે કે તમે કોઈ પણ ટાઈમે કોઈ પણ પ્રશ્નનો આટલો સારી રીતે આન્સર કેવી રીતે આપી શકો છો? માતાજી હરી કૃપા છે, બસ બીજું કઈ નથી. મેં કીધું ને, ભગવાન શ્રી કૃષ્ણ મને જાત જાતના લોકો હોય, જાત જાતના ક્વેશ્ચન હોય, એટલા બધા ક્વેશ્ચનના આન્સર એકદમથી સડનલી કેવી રીતના અપાય? બસ એ ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપે છે, એમની જ કૃપા છે. બસ આપણે કોણ છીએ જવાબ આપવા વાળા? બસ. ધન્યવાદ પ્રભુજી, હરે કૃષ્ણ. ઓકે, એનીબડી એલ્સ? મહેશ કાપડિયા પ્રભુ, આપનો ફરીથી હેન્ડ રેસ છે કે એ જ ક્વેશ્ચન કન્ટિન્યુ છે કે જરા? ઓકે, ફાઇન. ચેટ બોક્સમાં સવાલ છે, ઓલરેડી રજિસ્ટર્ડ ફોર ક્વિઝ યસ્ટરડે બટ હાઉ કેન આઈ ટેક ક્વિઝ ટુડે? તેજસ પ્રભુ, કેન યુ ગાઈડ? યસ પ્રભુજી. હાજી. અમર રાઠોડ પ્રભુનો ચેટ બોક્સમાં ક્વેશ્ચન છે, જરા એમને આન્સર આપશો તમે? હા અમર પ્રભુજી, આપને શું પ્રોબ્લેમ આવી રહ્યો છે? ગઈકાલે ઓલરેડી રજીસ્ટર કરી દીધું છે. ઓકે. આજની ક્વિઝ લેવી હોય તો એની માટે કોઈ લિંક હોય? પ્રભુજી, આપણું તમે વોટ્સએપ ગ્રુપમાં રજીસ્ટર છો ને, ફેબ્રુઆરીના સવારના બેચમાં, એમાં આજ સવારે મેં વિડીયો મૂક્યો છે, એટલે આ પ્રશ્નનું સોલ્યુશન આવી જાય એના માટે વિડીયો ટ્યુટોરિયલ મૂક્યો છે, એ તમે જોઈ લો. એમાં રજીસ્ટર કેવી રીતે કરવું એ, અને પછી અધ્યાય પ્રમાણે આપણે જેમ દરરોજ અધ્યાય ચાલશે એમ કેવી રીતે ક્વિઝ અપિયર કરવી, એનો એક અધ્યાય 1નું એક નાનકડો ડેમો મૂકેલો છે મેં, એ તમે જોઈ લો. એમાં તમારે પછી વારાફરતી પ્રશ્નોના જવાબ જ આપવાના છે. ઓકે ઓકે, એ વિડીયો તમે જોઈ લો, બંને ગ્રુપમાં મૂકેલું છે મેં અત્યારે સવારના. તો બી ક્વેરી હોય મારો નંબર છે ચેટ બોક્સમાં, અને વોટ્સએપમાં બી મારો નંબર નાખેલો છે, મને પર્સનલી અપડેટ આપજો, હું સોલ્યુશન આપી દઈશ. ઓકે ઓકે, થેન્ક યુ. હરે કૃષ્ણ. તેજસ પ્રભુ, પેલી t.ly/ગીતા વાળી લિંક પણ એકવાર મોકલી દો. મૂકી દો. હા પ્રભુજી. પ્રભુજી, એનીબડી? હાજી. આવતીકાલે બીજો અધ્યાય લાંબો છે, તો 5:50 ને ચાલુ કરી શકીએ સવારે? હા હા, ચોક્કસ માતાજી. હું કહેવાનું જ હતો, કારણ કે આપણે લગભગ 72 શ્લોક છે આપણે, તો 5:15 શરૂ કરશું તો સારું રહેશે. આપણે 5:30 ની બદલે 5:15 થી. જી, શ્લોક પઠન માટે જેમને શ્લોક મતલબ સાંભળવા માટે આવવું હોય તો કાલે થોડા વહેલા 5:15 આવી જશો. જય શ્રી માતાજી અને દીપ્તિ માતાજી આટલી ખૂબ સરસ સેવા આપી રહ્યા છે. અત્યારે તો થોડીક ઠંડી ઓછી થઈ ગઈ, પણ એમને નવેમ્બર ડિસેમ્બર મહિનામાં જોતા ને તો માતાજી 5-5:30 વાગે આવી અને પોતાનું બધું દૈનિક કામ પણ પતાવી, સાધના પતાવી, અને આટલી ખૂબ સરસ સેવા આપણને આપે છે. તો થેન્ક યુ વેરી મચ જય શ્રી દેસાઈ માતાજી અને દીપ્તિ પરમાર માતાજી, તમારી આટલી સરસ સેવા માટે. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, તમે જે સેવા આપો છો એમાં અમાર કાંઈ નથી. અરે ભાઈ, બધું ઓલ ગ્લોરીઝ ટુ શ્રીલા પ્રભુપાદ. યસ, ઓકે. સો આઈ થિંક બધું આપણે લગભગ પ્રશ્નો કવર કરી લીધા છે. એક બીના કાથરેજા માતાજી છે, એમનું રજીસ્ટ્રેશન નથી થયું, તો તેજસ પ્રભુ તમે જરા લાઈવ સ્ક્રીન ઉપર એમનું રજીસ્ટ્રેશન આપણે કરાવી લઈએ, અને એ સિવાય કોઈને પણ રજીસ્ટ્રેશન ને લઈને પ્રશ્નો હોય તો એ પણ લાઈવ તમે ડેમો જોઈ લો. એટલે માતાજીનું હરે કૃષ્ણ પ્રભુજી, માતાજીનું ગઈકાલે ક્વેરી આવી હતી મારી પાસે. એમને ફોરગોટ પાસવર્ડ કરેલું છે, એકચ્યુઅલ સિસ્ટમમાં એમનો ઈમેલ બતાવે છે પહેલાથી, એટલે એમને મેં કાલે કોન્ટેક્ટ કર્યો તો પણ એમનો અપડેટ નહીં આવ્યો. એમનો જે બીના કથેરિયા 204 કે 241 એવું કંઈક મેલ છે, એમાં રીસેટ લિંક આવેલી છે, એમને મને એ પ્રોવાઈડ કરવી પડશે, તો પાસવર્ડ રીસેટ થઈ જશે તો એક્સેસ આપી દઈશ. બાકી નવું ઈમેલ જોઈશે મારે એ સિવાય, જે નહીં હોય તો એમની પાસે. બીના માતાજી, તો તમે છે ને જરા ક્લાસ પછી તેજસ પ્રભુ સાથે એવો તો ફોન પર કમ્યુનિકેટ કરી લો ને, તમારો આ રીતે સ્પેસિફિક કેસ છે તો એ થઈ જશે. ખાલી તમને રીસેટ પાસવર્ડ ની લિંક કરવાની રહેશે. એ રીસેટ એટલે મારે જે તેજસ પ્રભુ હારે વાત કરું હું? હાજી હાજી, પ્લીઝ. હા માતાજી. હરે કૃષ્ણ. ચેટ બોક્સમાં ડોક્ટર સચિન પ્રભુજી કે વિશે જણાવજો. તો પ્રભુજી, આપણે ડેફિનેટલી કર્મ ઉપર તો 2 ચેપ્ટર છે, 3જો અધ્યાય અને 5મો અધ્યાય. તો અત્યારે આપણે આટલો પ્રશ્ન શોર્ટમાં નહીં લઈ શકીએ, આપણે ત્યારે કવર કરશું, અને ડેફિનેટલી ત્યારે બી કોઈ પ્રશ્ન હોય તો આપણે જવાબ આપશું. પેલું કહેવાય ને, હોલ્ડ બેક યોર હોર્सेस, બરાબર ને? તમારા પ્રશ્ન છે
સાચવી રાખો, 18 દિવસ છે આપણી પાસે, લગભગ બધું કવર થઈ જશે. ઓકે, સો આઈ થિંક વિથ ધીસ વિલ કન્ક્લુડ ટુડેઝ ચેપ્ટર. જે પ્રશ્ન છે બીના માતાજીનો એ તેજસ પ્રભુ તમને કવર કરી લેશે. તો આપણે વૈષ્ણવોને પ્રણામ કરી અને વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય, ભગવદ ગીતા કી જય, સદગુરુ દેવ કી જય. અને હવે છે ને મારી સાથે તમારામાં જેટલી તાકાત હોય ને એટલા જોરથી અવાજથી આપણે 3 વખત કૃષ્ણ ભગવાનનું નામ બોલી અને આપણી સવાર છે જે ઓલરેડી સરસ બની ગઈ છે એને વધારે સારી બનાવશું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કૃષ્ણ. થેન્ક યુ એવરીબડી. એટલું સરસ વાતાવરણ સરસ થઈ જાય આપણે જયારે શરણાગત પ્રણામ કરીએ, આપણે હાથ ઊંચા કરીને વી સરેન્ડર, આપણે કૃષ્ણ ભગવાનને સરેન્ડર કરી દઈએ કે હવે હું તારી શરણે આવી ગયો છું, મારા પર કૃપા કર. તો વિથ ધીસ વિલ કન્ક્લુડ ચેપ્ટર. કાલે પાછા સવારે મળશું શ્લોક માટે 5:15 વાગે. ક્લાસ માટે કેતન પારેખ પ્રભુનું દિવ્ય જ્ઞાન આપણે લેશું 6 વાગ્યાથી. જે લોકો હજી સુધી જોડાયેલા છે 52 લોકો, એ બધાના એક વખત હું નામ લઈશ. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જે લોકો વિડીયો સાથે જોડાયેલા છે, ધર્મેશ કુમાર પ્રભુ, અમર રાઠોડ પ્રભુ, સતીશ પટેલ પ્રભુ, જુગલ પટેલ પ્રભુ, અને વિડીયો સિવાય પણ જે લોકો છે, રવિ દોશી પ્રભુ, મહેશ કાપડિયા, અમરીશ પટેલ, અમર રાઠોડ, અમૃતાબેન, અનિત પટેલ, અર્ચના પંડ્યા, આશીષ ભોઈ, બીના કાત્રેચા, ભાર્ગવ ગોહેલ, ભાવિન પટેલ, દક્ષા પંચાલ, ડોક્ટર કૃપા પંડ્યા, ડોક્ટર સચિન નિઝામા, ડોક્ટર જિગ્નેશ કોશિયા, હિના માતાજી, હિના પટેલ માતાજી, હિરલ પાઠક, જમના ગામેથી જયતી ચોટાઈ, જયશ્રી કાપડિયા, જયશ્રી સોની, જુગલ પટેલ, કલ્પના મહેતા, ખુશ્બુ વ્યાસ, મહેશ કાપડિયા, મંદાકિની શાહ, મનીષા તેજવાની, મોહિત, નિખિલ પટેલ, નીલય કલકત્તાવાલા, નીરજ, નિશિત જોશી, પાર્થિવ મહેતા, પ્રકાશ તલસાણિયા, રાજેન્દ્ર પટેલ, રમાબેન, શ્યામજીવાલા, તુષાર ભટ્ટ, તુષાર હઠીલા, ઉષા શાહ, આપ બધાનો ખૂબ ખૂબ આભાર. બધાના નામ એકવાર લઈએ તો યાદ રહી જાય. આપણે હજી બહુ લાંબી સફર સાથે કરવાની છે, એટલે થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ બધાને. મળી આવો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી.